તું મારા આ ભયાનક રૂપને જોઈને અત્યંત વ્યથિત થયો છે તથા મૂંઝાઈ ગયો છે. હવે તે ભલે સમાપ્ત થાય. હે મારા ભક્ત, સર્વ વ્યથામાંથી તું મુક્ત થા. હવે તું શાંત મનથી તને ગમતા મારા સ્વરૂપનું દર્શન કરી શકે છે. સંજય ઉવાચ ઇત્યર્જુનમ વાસુદેવ તથોક્ત્વા સ્વકં રૂપં દર્શયામાસ ભૂયઃ આશ્વાસયામાસ ચ ભીતમેनं ભૂત્વા પુનઃ સૌમ્ય વપુર્મહાત્મા. સંજયે ધૃતરાષ્ટ્રને કહ્યું, અર્જુનને આ પ્રમાણે કહ્યા પછી પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કૃષ્ણે તેમનું સાચું ચતુર્ભુજ રૂપ દર્શાવ્યું અને છેવટે પોતાનું દ્વિભુજ રૂપ દર્શાવી ભયત્રસ્ત અર્જુનને ઉત્સાહિત કર્યો. અર્જુન ઉવાચ દ્રષ્ટ્વેદં માનુષં રૂપં તવ સૌમ્યં જનાર્દન ઇદાનીમસ્મિ સંવૃત્તઃ સચેતઃ પ્રકૃતિં ગતઃ. જ્યારે અર્જુનને ભગવાન કૃષ્ણનું તેના મૂળ રૂપમાં દર્શન થયું ત્યારે તેણે કહ્યું, હે જનાર્દન, આપનું આ અત્યંત સુંદર મનુષ્ય સમાન રૂપનું દર્શન કરીને હવે હું સ્વસ્થ ચિત્તવાળો થયો છું અને મારી મૂળ પ્રકૃતિને મેં પુનઃ પ્રાપ્ત કરી છે. શ્રી ભગવાન ઉવાચ સુદુર્દર્શમિદં રૂપં દૃષ્ટવાનસि યન્મમ દેવાપ્યસ્ય રૂપસ્ય નિત્યં દર્શનકાંક્ષિણઃ. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરે કહ્યું, હે અર્જુન, તું અત્યારે મારા જે રૂપને જોઈ રહ્યો છે તેના દર્શન અતિ દુર્લભ છે. દેવો પણ આ અતિ પ્રિય રૂપના દર્શન કરવાનો અવસર સદૈવ શોધતા રહે છે. નાહં વેદૈર્ન તપસા ન દાનેન ચ ન ચેજ્યયા શક્ય એવં વિદો દ્રષ્ટું દૃષ્ટવાનસि મામ યથા. તું દિવ્ય દ્રષ્ટિથી મારા જે રૂપના દર્શન કરી રહ્યો છે તે માત્ર વેદાધ્યાનથી કે કઠોર તપ કરવાથી કે દાનથી અથવા પૂજા દ્વારા પણ પામી શકાતું નથી. આ બધા ઉપાયો દ્વારા મનુષ્ય મને મારા મૂળ રૂપમાં જોઈ શકતો નથી. ભક્ત્યા ત્વનન્યયા શક્ય અહમેવં વિધોર્જુન જ્ઞાતુમ દ્રષ્ટુમ ચ તત્વેન પ્રવેષ્ટુમ ચ પરંતપ. હે અર્જુન, માત્ર અનન્ય વ્યક્તિ દ્વારા જ મને મૂળ રૂપમાં જાણી શકાય છે કે જે રૂપમાં હું તારી સામે ઊભો છું, અને એ જ રીતે મારું પ્રત્યક્ષ દર્શન પણ કરી શકાય છે. કેવળ આ જ રીતે તું મારા વિશેના જ્ઞાનના રહસ્યોને પામી શકીશ. મત્કર્મ કૃત મત્પરમો મદ્ભક્તઃ સંગવર્જિતઃ નિર્વૈરઃ સર્વભૂતેષુ યઃ સ મામેતિ પાંડવ. હે પ્રિય અર્જુન, સકામ કર્મ તથા માનસિક તર્ક વિતર્કના સંસર્ગ દોષથી રહિત થઈને જે મારી શુદ્ધ ભક્તિમાં પરાયણ રહે છે તે મારે માટે જ કર્મ કરે છે. જે મને જ જીવનનું પરમ ધ્યેય માને છે અને જે જીવ માત્ર પ્રતિ મૈત્રી ભાવ રાખે છે તે નક્કી મને પામે છે. આ પ્રમાણે શ્રીમદ ભગવદ્ ગીતાના વિશ્વરૂપ દર્શન એ નામના 11મા અધ્યાય પરના ભક્તિ વેદાંત ભાવાર્થો પૂર્ણ થાય છે. હરે કૃષ્ણ. ઓમ તત્સદિતિ શ્રીમદ્ભગવદ્ગીતાસુ ઉપનિષત્સુ બ્રહ્મવિદ્યાયાં યોગશાસ્ત્રે શ્રીકૃષ્ણાર્જુન સંવાદે વિશ્વરૂપદર્શનયોગો નામ એકાદશોऽધ્યાયः. શ્રીકૃષ્ણાર્પણમસ્તુ. હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. કૃષ્ણ. હરે કૃષ્ણ એવરીવન. હરે કૃષ્ણ. ખૂબ સરસ શ્લોકનું પઠન અને ખૂબ સરસ અનુવાદ સીતા માતાજી અને હેતલ માતાજી દ્વારા થઈ. ખૂબ ખૂબ તમારો બંનેનો આભાર અને ખૂબ સરસ સેવા જિજ્ઞેશ દરબારજી આપ આપી રહ્યા છો.
અને મારું થોડું જોઈન થવામાં લેટ થયું ઇમરજન્સી કારણોસર. થેન્ક યુ. તો ઓલરેડી આપણો સમય 8:08 થઈ ગઈ છે, તો બીજી ચર્ચાઓ આગળ નહીં કરતા અને સીધું ચેપ્ટર સ્ટાર્ટ કરી દઈએ, બરાબર ને? અત્યાર સુધી તમે લેવલ 2 માં 10 અધ્યાય નો અભ્યાસ કરી ચુક્યા છો, એની ચર્ચામાં સામેલ થઈ ચુક્યા છો, અને આજે આપણે 11મો અધ્યાય. શું નામ છે 11મા અધ્યાયનું? હરે કૃષ્ણ. મારો અવાજ ક્લિયર છે ને એકદમ? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ક્લિયર છે પ્રભુ. વિશ્વરૂપ દર્શન. વિશ્વરૂપ દર્શન. યસ. તો બધાનો ખૂબ ખૂબ આભાર કે તમે બધા સમયસર જોડાઈ ગયા છો. ઘણા બધા શ્લોક પઠનમાં પણ હાજર હતા. મને જાણીને ખૂબ આનંદ થાય છે. થેન્ક યુ સો મચ ફોર જોઈનિંગ. નયા માતાજી, બેલા માતાજી, ગીતાજી, કેવલજી, કોમલજી, માહીજી, મીનાજી, નીતુજી, પ્રતિમાજી, રવિ મોરેજી, સતીશજી અને તૃષાજી. ખૂબ ખૂબ આભાર. થેન્ક યુ. તમારું બધાનું સ્વાગત છે ઇસ્કોન મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ ટેમ્પલ નંતુર તરફથી લેવલ 2 અને અધ્યાય 11માની ચર્ચાઓમાં સામેલ થવા માટે હું તમારું બધાનું હાર્દિક સ્વાગત કરું છું. થેન્ક યુ. તમારી સામે સ્લાઇડ વિઝિબલ છે ને? તમે બધા શ્રી શ્રી રાધા ગોવિંદજીના દર્શન કરી શકો છો ને? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હા પ્રભુ. ઓકે, સ્ટાર્ટ કરીએ. શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં વંદન કરીએ. ભગવાનના મહાન ભક્ત, ભગવાનના શાશ્વત ભક્ત શિલા પ્રભુપાદજીના ચરણોમાં વંદન કરીએ. જયા પતાકા સ્વામીજી મહારાજ અને નામાનિષ્દાસ પ્રભુજીના ચરણોમાં વંદન કરી અને મંગળાચરણથી આજના સેશનની શરૂઆત કરીએ. ઓમ અજ્ઞાનમ તિમિરાંધસ્ય જ્ઞાનાજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્मै શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યમ દદાતિ સ્વપદાંતિકમ. વંદેહમ શ્રી ગુરુમ શ્રીયુતાપદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપમ સાગર જાતમ સગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણા કરુણા સિંધુ દીનબંધુ જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી શ્રી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુ સુતે દેવી પ્રણમામી હરિપ્રિયે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યૈવ ચ પતિતાનામ પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. अनंत कोटि वैष्णव वृंद की जय. शिला प्रभुपाद की जय. ग्रंथराज श्रीमद् भगवद गीता श्रीमद् भागवतम की जय. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. हरे कृष्णा कृष्ण कृष्ण हरे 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 राम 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 हरे हरे. हरे कृष्ण एवरीवन. एक वखत બધા અનમ્યુટ કરી અને એક વખત હરે કૃષ્ણ જય ઘોષ કરીએ. હરે કૃષ્ણ. શક્ય હોય ને વિડીયો ઓન કરવા. ભગવાન તો એનું વિશ્વરૂપ દર્શન કરાવે છે. શક્ય હોય તો તમે પણ તમારા દર્શન મને કરાવો તો. યસ, થેન્ક યુ. ઓકે, આજનો અધ્યાયની શરૂઆત કરીએ. ખૂબ સરસ અધ્યાય છે વિશ્વરૂપ. હરે કૃષ્ણ માતાજી, વેલકમ. તો આની પહેલા આપણે 10 અધ્યાયની ચર્ચામાં સામેલ થયા અને તમે બધા 10 અધ્યાય ખૂબ સરસ રીતે ભણી ચુક્યા છો. 10મો અધ્યાય વિભૂતિ યોગ. ભગવાને આ ભૌતિક જગતની અંદર જે કઈ સ્પેશિયલ છે એની અંદર ભગવાનનો પોતાનો એક એક્સપાન્શન છે, એ ભગવાનનો પોતાનો એક ઐશ્વર્ય છે, એ આપણને 10મા અધ્યાયમાં સમજાવ્યું. તો વિશ્વરૂપ દર્શનની હવે શરૂઆત થાય છે. અર્જુનજી રિક્વેસ્ટ કરે છે, ભગવાન વિશ્વરૂપ દર્શન કરાવો, તમારું વિરાટ સ્વરૂપ બતાવો. તો જે 10મો અધ્યાય જોયો એમાં આપણે જોયું કે બધા વસ્તુના મૂળ સ્થાને મૂળ સ્વરૂપે ભગવાન શ્રી કૃષ્ણ છે. તમે બધા ચતુશ્લોકી ગીતા ભણી ગયા એવરી ટ્યુસડે એન્ડ વેડનેસડે 8 PM. અચ્છા, ઓકે. તો અર્જુનની સ્વીકૃતિ અને એમની વિનંતી. આગળ વધીએ તો જે 11મો અધ્યાય છે, તો આપણે જોયું કે છેલ્લા 10મો જે શ્લોક હતો ને એમાં ભગવાને એવું કીધું કે મારા એક અંશ માત્રથી હું સમગ્ર જગત સમગ્ર બ્રહ્માંડને વ્યાપીને તેને ધારણ કરું છું. બરાબર. ભગવાને અર્જુનને કીધું બધા વિભૂતિ યોગ ભગવાને એમના વર્ણન કર્યા અને છેલ્લા ભગવાને એવું પણ કીધું કે આ બધું તારે જાણવાની શું જરૂર છે અર્જુન, હું તો મારા સ્ફુલિંગ માત્રથી સમગ્ર જગતને વ્યાપીને રહું છું. તેમ છતાં કૃષ્ણ
અર્જુનના રથને ચલાવી રહ્યા છે, જે પોતાના એક સ્ફુલિંગ માત્રથી આખા ભૌતિક જગતને 14 લોકને અનંત બ્રહ્માંડોને જે વ્યાપીને રહે છે એ અર્જુનનો રથ ચલાવી રહી. તે વ્યાપક છે, સંપૂર્ણ બ્રહ્માંડમાં વ્યાપ્ત છે, એનો આધાર છે. બરાબર. તો આવા જે સર્વવ્યાપી જે કૃષ્ણ એમનું જે વિરાટ સ્વરૂપનું દર્શન કરવાની અર્જુન છે ઝંખના કરે છે, વિનંતી કરે છે. તો આપણે 11મો જે અધ્યાય છે એના જે વિભાગો આ રીતના છે. 1 થી 8 શ્લોક છે અર્જુનની વિનંતી, પછીના 9 થી 31 શ્લોક સંજયનું વિશ્વરૂપનું વર્ણન છે. 32 થી 34માં ભગવાન પોતાના કાલ સ્વરૂપનું વર્ણન કરે છે. 35 થી 46માં શ્લોક સુધી અર્જુન છે એમની પ્રાર્થના ભગવાનને કરે, અને 47 થી 55 જે છેલ્લા 55 શ્લોક છે એ ભગવાન શ્રી કૃષ્ણનું દ્વિભુજ શ્યામ સુંદર મુરલી મનોહર સ્વરૂપ છે, એ શુદ્ધ ભક્તોને જે પ્રિય છે એ ભગવાન એમને સમજાવે છે, બતાવે છે. તો આજે લગભગ આપણે 50% સેશન આજે કવર કરીશું, એટલે ઓલમોસ્ટ 27-28 શ્લોક કવર કરવાની કોશિશ કરીશું, પછી સમય જેટલી આપણને પરમિશન આપે તે. તો એમાંથી વિભાગ જે પહેલો શરૂઆત કરીએ એનો આપણે પહેલો શ્લોક લઈએ. અર્જુન ઉવાચ મદનુગ્રહાય પરમં ગુહ્યમ અધ્યાત્મ સંહિતમ યત્વયોક્તમ વચસ્તેના મોહોયમ વિગતો મમ. અર્જુને કહ્યું, આપે જે અત્યંત ગુહ્ય આધ્યાત્મિક વિષયોનો ઉપદેશ મને આપ્યો છે તે શ્રવણ કરીને હવે મારો મોહ દૂર થઈ ગયો છે. અર્જુનનો તો મોહ દૂર થઈ ગયો છે. શું તમારા બધાનો મોહ દૂર થઈ ગયો છે? હરે કૃષ્ણ. તમે 10 અધ્યાય આની પેલા લેવલ 1 ઘણી વખત ભણી ગયા છો, લેવલ 2 માં તમે 10 અધ્યાય કમ્પ્લીટ થઈ ગયા છે, તો હવે તમારો મોહ દૂર થયો છે કે નહીં? જો ન થયો હોય તો આ અધ્યાયના અંતે જરૂરથી દૂર થઈ જશે. બરાબર. અને તો પણ ના થાય તો એનો એક જ રસ્તો છે કે રિપીટેડલી આપણે બધા ભગવદ્ ગીતા સાથે મળીને અભ્યાસ કરી. બરાબર. તો અત્યંત ગુહ્ય આધ્યાત્મિક વિષયો, કયા અત્યંત ગુહ્ય આધ્યાત્મિક વિષયો કોણ કે છે? એન્ડ્રેસ કરવો જોઈએ. કયા એવા ગુહ્ય આધ્યાત્મિક વિષયોનું ભગવાને અર્જુન મહારાજને ઉપદેશ આપ્યો અથવા જ્ઞાન આપ્યું? કયા વિષયો? લાઈક આપણે શરીર નથી, આપણે આત્મા છીએ. આપણે શરીર નથી, આપણે આત્મા છીએ. બીજા અધ્યાયમાં ભણી ગયા. ખૂબ સરસ માતાજી. નેક્સ્ટ બોલો. ઘણા બધા ટોપિક છે, બોલો. આત્મા એક શરીરમાંથી બીજા શરીરમાં જાય છે, તેનો નાશ થતો નથી, તે અવિનાશી છે. યસ, આત્મા ક્યારેય મરતો નથી. બોલો બીજું કઈ? હરે કૃષ્ણ. કોઈને કઈ કેવું છે? ઓકે. તો આ ચેપ્ટરને લગતું જે ગુહ્ય જ્ઞાન અહીંયા વાત થઈ છે, તો આની પેલા ભગવાને 10મા અધ્યાયના 8મા શ્લોકમાં કીધું, અહમ સર્વસ્ય પ્રભો મત સર્વમ પ્રવર્તતે. બધાનું ઉત્પત્તિનું કારણ હું છું. તમે બધા ભણી ગયા છો. મહાવિષ્ણુજી, ગર્ભોદક્ષાય વિષ્ણુ, શિરોદક્ષાય વિષ્ણુ. બરાબર. સૃષ્ટિનું જે સર્જન થાય એ મહાવિષ્ણુ દ્વારા સર્જન થાય, અને મહાવિષ્ણુ છે એ ઉદ્ગમ સ્થાન છે ભૌતિક જગતનું. અને મહાવિષ્ણુ કોણ છે? તો કે ભગવાનનો એક અંશ અવતાર છે, ભગવાનનો એક વિસ્તાર છે. તો ભગવાન કહે છે કે મારા માત્ર એક વિસ્તારથી તો આખી સૃષ્ટિ, અનંત બ્રહ્માંડો, 14 લોક, બધા બ્રહ્માંડોની અંદર આવેલા છે, બધાને હું વ્યાપીને રહું છું. બરાબર. આવા જે અત્યંત ગુહ્ય આધ્યાત્મિક વિષયોનો ઉપદેશ તમે મને આપ્યો છે. બીજું, મને હવે ખબર પડી ગઈ છે, અર્જુન કે છે કે કૃષ્ણ છે એ ખાલી અવતાર નથી, એ અવતારી પણ છે. શું ફરક છે ભાઈ અવતાર અને અવતારીમાં? હરે કૃષ્ણ. અવતાર એટલે જે જન્મ લે ને અવતાર કહેવાય, જે પ્રગટ થાય અવતારી. અચ્છા, ઓકે. હાલો, બીજા કોઈને કઈ કેવું છે? વન, ટુ, થ્રી, ફોર, ફાઈવ. ચલો. અવતાર અને અવતારી. અવતારી એટલે જેમાંથી બધા જ અવતારો એક્સપાન્શન થાય એને અવતારી કહેવાય. તો કૃષ્ણ છે અવતારી પણ છે. નરસિંહદેવ હોય, પ્રભુ શ્રીરામ હોય, પરશુરામ હોય, કુર્મ અવતાર હોય, મત્સ્ય અવતાર હોય, બધા જ જે કઈ ભગવાનના વિસ્તાર છે, ભગવાનના જે અવતાર છે એ બધા કૃષ્ણમાંથી આવે છે. એટલે કૃષ્ણ છે એ અવતારી છે. બાકીના જે કઈ છે એ નરસિંહદેવ છે એ અવતાર છે. અવતારનો પણ જન્મ ના થાય, એ પણ પ્રગટ જ થાય માતાજી. બરાબર. ઓકે, ખૂબ સરસ. પણ આવી રીતના ચર્ચામાં ભાગ લ્યો, ખૂબ આનંદ થાય. તો અર્જુનને ખબર પડી ગઈ કે કૃષ્ણ છે એ માત્ર અવતાર નથી, એ અવતારી પણ છે અને અવતાર પણ છે. મોહ દૂર થઈ ગયો છે. કયો મોહ હતો
અર્જુનને? અર્જુન એમ કે છે કે મારો મોહ દૂર થઈ ગયો. કયો મોહ હતો અર્જુનને? હરે કૃષ્ણ. પરિવારનો. પરિવારનો મોહ. પછી પ્રભુજી એમને એવું હતું કે આ બધા સગા સંબંધીઓ છે મારા છે અને બધું મારા પ્રમાણે હું જ યુદ્ધ કરવાનો છું ને હું જ એમને મારવાનો છું ને એના કારણે એમને સ્વજનોથી મોહ જે હતો એટેચમેન્ટ એને લીધે એ શોકમાં ગ્રસ્ત થઈ ગયા હતા. એ મોહ પણ એમનો દૂર થઈ ગયો વિશ્વરૂપ દર્શન કર્યા પછી. યસ, ખૂબ સરસ માતાજી, ખૂબ સરસ. તો એમનો એક મોહ એ પણ હતો કે કૃષ્ણને ખાલી એ મિત્ર રૂપે ગણતા હતા. એ તો મારો ભાઈબંધ છે, મારો મિત્ર છે, સામાન્ય માણસ છે. પણ જયારે પરમ જ્ઞાન પ્રાપ્ત થયું ત્યારે ખબર પડી ગઈ કે નહીં, મારો મિત્ર તો ભગવાન છે. આમ તો અર્જુન મહારાજને ખબર હતી, બરાબર. આગળ તમે જોયું અર્જુન મહારાજ આની પહેલાના અધ્યાયમાં 9મા અધ્યાયમાં સ્તુતિ કરે છે કે તમે તો પરમ ધામ છો, તમે તો પરમ પવિત્ર છો, ભગવાન તમે જ પૂર્ણ પુરુષોત્તમ છો, અર્જુન મહારાજ કહે છે. પણ અર્જુનજીને યોગ માયામાં મૂકેલા છે, એટલે અર્જુનજીને યોગ માયામાં મૂકે તો જ ભગવદ ગીતા ભગવાન બોલી શકે ને, બરાબર. એટલા માટે અર્જુનજીને યોગ માયામાં મૂકેલા છે, એટલે અર્જુન એટલા માટે કન્ફ્યુઝ છે, બરાબર. એટલે 10મા ચેપ્ટરમાં આપણે બધી વિભૂતિઓની ચર્ચા થઈ, બરાબર. તો એવું નતું કે ભાઈ અર્જુનને વિશ્વાસ નહોતો, નહીં ભગવાન તમે કયો તો છો પણ મને થોડોક ડાઉટ છે, તમે ખોટું તો નહીં બોલતા હોય ને, મને વિશ્વરૂપ બતાવો. તો આવું નહોતું. અર્જુનને તો વિશ્વાસ હતો. અર્જુનને પહેલા જ કહી દીધું ને અર્જુનના પહેલા શ્લોકમાં કહી દીધું છે અત્યારે કે ભાઈ મારો તો મોહ દૂર થઈ ગયો છે, મને તો ખબર જ છે કે તમે જ ભગવાન છો, તમે જ પૂર્ણ પુરુષોત્તમ છો, તમારાથી ઉપર કોઈ જ નથી. 7મા અધ્યાયના 7મા શ્લોકમાં ભગવાને કીધું ને, મત પરતરમ નાન્યતમ કિંચિદ અસ્તિ ધનંજય, કે અર્જુન મારાથી ઉપર કોઈ શ્રેષ્ઠ તત્વ છે જ નહીં, કોઈ નથી મારાથી ઉપર, કોઈ મારાથી આદિ કોઈ નથી, બધાનો આદિ હું છું, બરાબર. એટલે અર્જુનને આ બધી ખબર છે, બરાબર. એટલે અર્જુનને એવો ડાઉટ નહોતો કે ના ના મને વિશ્વરૂપ બતાવો ને મારે કન્ફર્મ કરવું છે. તો વિશ્વરૂપ બતાવવા માટે શું કામ અર્જુન કહે છે? બોલો, વિશ્વરૂપ બતાવવાના કારણ શું છે? બોલો બોલો. હરે કૃષ્ણ. હેન્ડ રેઝ કરો. હરે કૃષ્ણ. બધું જ એમને આવેલું છે બતાવવા. શું કયો છો અતુલા માતાજી? એટલે બધા મારી ચૂકેલા છે અને બધી દુનિયા મારી અંદર જ છે એમ બતાવવા માટે. ઓકે, એક કારણ એ છે. ચલો પછી નયા માતાજી બોલો. ચલો, અર્જુનનો વિશ્વાસ વધારવા. એક અર્જુનનો વિશ્વાસ વધારવા. જે લોકો ત્યાં હાજર નથી તેના માટે પ્રમાણ અને આપવા. ભવિષ્યના દેવતાઓ માટે માપદંડની સ્થાપના કરવા. યસ, એક સ્ટાન્ડર્ડની સ્થાપના કરવા માટે. ખૂબ સરસ. કારણ કે ભગવાને આગળ કીધું ને વિભૂતિ યોગમાં કે ભાઈ નદીઓમાં હું ગંગા છું, દેવર્ષિમાં હું નારદ છું, પર્વતમાં હું હિમાલય છું. તો કોઈ થોડુંક ભગવદ ગીતા વાંચી લે અને અત્યારે કળિયુગમાં તો ઘણા બધા તમને રોજે મળી જાય. તો એ એમ કે ભગવાને કીધું છે નદીઓમાં હું ગંગા છું, હું કહી દઉં ભાઈ, કહેવામાં શું વાંધો છે? નદીઓમાં હું ગંગા છું, પર્વતમાં હું હિમાલય છું, દેવર્ષિમાં હું નારદ છું, હું કહી દઉં. ભગવાને કીધું છે હું કહું, એમાં શું નવી નવાઈ છે? તો આપણે કહીએ ને તો થોડુંક ભાઈ પ્રેક્ટિકલ ડેમોન્સ્ટ્રેશન થઈ જાય ને, વિશ્વરૂપ બતાવો ચલો, બરાબર. તો વિશ્વરૂપ એટલા માટે બતાવે. અર્જુનજી એના મિત્ર છે, ભગવાન છે, અર્જુનજીને ગમે છે કે ભાઈ મારો મિત્ર છે, ભગવાન છે, તો હું બધાને કહું. જેવી રીતના હું શરણે ગયો છું એવા બધા જ જીવો છે એના શરણે જાય અને ધામમાં ફરીથી જાય. અર્જુનજીને ચિંતા છે બીજા બધા જીવો, એટલા માટે પણ એ એક વિશ્વરૂપ બતાવવાની વિનંતી કરે છે. આપણું બાળક હોય અથવા આપણો ભાઈ હોય, કલેક્ટર હોય, એન્જિનિયર હોય, ડોક્ટર હોય, સર્જન હોય, તો આપણે ક્યાંક મેરેજમાં ફંક્શનમાં ગયા હોય તો આપણે તરત ઇન્ટ્રોડક્શન કરાવીએ ને, મારો દીકરો છે, એન્જિનિયર છે, સર્જન છે, ડોક્ટર છે, કલેક્ટર છે, મારો ભાઈ છે, ધારાસભ્ય છે. આપણે કેવું ઇન્ટ્રોડક્શન આપીએ, ગમે ને આપણને. સેમ અર્જુનજી એ ભગવાનની સાથે દિવ્ય પ્રેમ સંબંધથી જોડાયેલા છે. અર્જુનજીને ગમે છે, મારો મિત્ર છે, ભગવાન છે, અનંત બ્રહ્માંડોનો સ્વામી છે. હું પણ બધાને કહું જો મારો મિત્ર ભગવાન છે. હું પણ બધાને કહું જો હું શરણે ગયો તમે પણ બધા શરણે જાઓ. આ એક કારણ છે. બીજું, આપણા જેવા લોકો ત્યાં હાજર નતા તો પ્રશ્ન કરી શકે ને, બરાબર ને, એટલે વિશ્વરૂપ બતાવવા માટેની વિનંતી કરે છે. અને ત્રીજું, કળિયુગની અંદર ઘણા બધા, અર્જુનને ખબર હતી ભવિષ્યમાં એટલા ઘણા બધા પાખંડીઓ આવશે, એને એમ કે છે કે હું એ ભગવાન છું. તો એ બધા માટે એક માપદંડ પૂરો પાડવા માટે પણ વિશ્વરૂપ બતાવે છે. તો ભગવાને જે જે કહ્યું એ બધું સાંભળીને આ જેમનો હેન્ડ રેસ છે ને એ હેન્ડ ડાઉન કરી દેજો ને. મને છે ને આ ડિસ્પ્લેમાં વચ્ચે આવે છે તમારો હેન્ડ છે. થેન્ક યુ.
થેન્ક યુ. તો જે સાંભળીને અર્જુનનો મોહ દૂર થઈ ગયો. સૌથી ગોપનીય જ્ઞાન સાંભળવાની આ અસર છે. ભગવદ્ ગીતા સાંભળવાની, ભગવદ્ ગીતા વાંચવાની આપણા જીવન ઉપર આ અસર થાય કે બધા ભ્રમ છે દૂર થઈ જાય. કેવી રીતના દૂર થાય? તો કે માત્ર ભગવાન શ્રી કૃષ્ણની કૃપા શક્તિના કારણે. બરાબર. કેવો ભ્રમ? તો હમણાં આપણે વાત કરી કે અર્જુન છે કૃષ્ણને એક સામાન્ય મિત્ર અથવા મનુષ્ય માનતા હતા, એ ભ્રમ દૂર થઈ ગયું. પછી એને ખબર પડી ગઈ કે ભાઈ ભગવાન કહેવાય કે નારાયણ છે એ પણ કૃષ્ણનો વિસ્તાર છે. આજના અધ્યયના અંતે આપણે આવતીકાલે ચર્ચા કરીશું. બરાબર. અને એને ખબર પડે છે કે ભૌતિક પ્રકૃતિ, જીવાત્મા, બધા દેવતાઓ, બધા અવતાર, ઇવન ઇન્ક્લુડિંગ મહાવિષ્ણુ, ગર્ભોદક્ષાય વિષ્ણુ, શિરોદક્ષાય વિષ્ણુ, બધા જ ક્યાંથી આવે છે? બધાના કારણ કોણ છે? કૃષ્ણ છે. બરાબર. તો આ પ્રમાણે એમનો મોહ દૂર થાય અને બીજા શ્લોકની અંદર અર્જુનજી કે છે કે હે કમળ નયન, એક જ મિનિટ, હે કમળ નયન, મેં આપની પાસેથી જીવ માત્રના ઉત્પત્તિ તથા લય વિશે વિસ્તારપૂર્વક શ્રવણ કર્યું છે અને આપના અક્ષય મહિમાનો અનુભવ પણ કર્યો છે. ઉત્પત્તિ અને લય વિશે વિસ્તારપૂર્વક સાંભળ્યું છે, મતલબ કયા અધ્યાયમાં ઉત્પત્તિ અને લય વિશે તમે સમજ્યા છો? બોલો. હરે કૃષ્ણ. કયા અધ્યાયમાં લેવલ 2 માં ઉત્પત્તિ અને લય વિશે કઈ આવે છે? કોણ કહે છે? હરે કૃષ્ણ. હેન્ડ રેઝ કરો. હરે કૃષ્ણ. ઘણા તો લેવલ 2 માં રિપીટર છે. અતુલા માતાજી, બોલો બોલો. કયા અધ્યાયમાં આપણે તમને થોડીક હિન્ટ આપી દઉં. બ્રહ્માજીનું આયુષ્ય વિશે આપણે ચર્ચા કરેલી હતી. મિની પ્રલય, મહાપ્રલય, તમને માતાજીએ ભણાવ્યું. હરે કૃષ્ણ. એકચ્યુઅલી 8મા અધ્યાયમાં આવે છે. બ્રહ્માજીનું આયુષ્ય, બ્રહ્માજીનું જે જીવન, એ બધું 8મા અધ્યાયમાં છે. બરાબર. 4થા અધ્યાયમાં આપણે કાળ વિશે ભણી ગયા અને મહાપ્રલય અને મિની પ્રલયની ચર્ચામાં તમે સામેલ થયા હશો. કલ્પના માતાજીએ તમને ભણાવ્યું હશે. 8મા અધ્યાયમાં આવે છે. તો ઉત્પત્તિ અને લય વિશે વિસ્તારપૂર્વક અર્જુન મહારાજે સાંભળી લીધું. એનો અક્ષય મહિમાનો અનુભવ પણ કરી લીધો. ભગવાનનો અક્ષય મહિમા એટલે ભગવાનની વિભૂતિઓ. કયા? હમણાં 10મા ચેપ્ટરમાં આપણે જોઈ વિભૂતિઓ. બરાબર. એમની શક્તિઓ, કઈ કઈ જે કઈ કહેવાય કે ભૌતિક જગતમાં સ્પેશિયલ છે, એમાં કહેવાય ભગવાનનો પોતાનો વિસ્તાર છે. બરાબર. તો અને બીજું આપણે એક પરા અને અપરાશક્તિ પણ તમે લેવલ 2 માં, લેવલ 1 માં ભણી ગયા. કયા અધ્યાયમાં? પરાશક્તિ, અપરાશક્તિ, 7મા અધ્યાય. બરાબર. તો ત્યાં એના અક્ષય મહિમા, એમની શક્તિઓ વિશે જાણી લીધું. 10મા અધ્યાયના 8મા શ્લોકમાં ભગવાને કીધું અહમ સર્વસ્ય પ્રભો મત સર્વમ પ્રવર્તતે. અહમ સર્વસ્ય પ્રભો, બધું જ આવી ગયું. ખાલી આટલાની અંદર બધું જ આવી ગયું. અહમ સર્વસ્ય પ્રભવો, બધાનો ઉત્પત્તિ કરતા હું છું, બધું મારામાંથી જ ઉત્પન્ન થાય છે. બરાબર છે. તો આ બધું અર્જુન મહારાજ જે સાંભળે છે અને એને અનુભવ પણ કરે છે. તમે જુઓ, સાંભળીને અનુભવ કરે છે, ગ્રેટ કહેવાય ને. આપણે તો સાંભળીએ છીએ, વાંચીએ છીએ, રિવિઝન કરીએ છીએ, તો આપણને વિશ્વાસ નથી આવતો. આપણે તો બહુ બધા મનમાં ડાઉટ છે. કૃષ્ણ જ ભગવાન હશે કે બીજું કોઈ ભગવાન છે? ખરેખર ભગવદ ગીતામાં આ જે કીધું છે સાચું હશે કે કોઈએ પોતાના થોડાક શ્લોક એડ કરેલા હશે? મને ઘણા બધા આવા માણસો મળે. બરાબર. મને એવું કે એમાં તો એ પાછળથી કોઈ શ્લોક એડ કરેલા છે. આવા ઘણા બધા માણસો મળે. કારણ કે આપને વિશ્વાસ જ નથી. બરાબર. કારણ કે આપણે માયાના આવરણથી બંધાયેલા છે. પણ અર્જુન મહારાજ કહે છે સાંભળીને એને અનુભવ કરી લીધો છે. બરાબર. અને અહીંયા ભગવાનને કમળ નયન તરીકે કહેવામાં આવે છે. શું કામ કમળ નયન કીધા છે? ભગવાનના નેત્ર કમળ જેવા છે એટલે. બરાબર છે. આમ તો ભગવાનની બ્યુટી, ભગવાનની સુંદરતા એવી છે કે ભૌતિક જગતની કોઈ પણ વસ્તુ સાથે એની સરખામણી થાય નહીં, કમ્પેરિઝન થાય નહીં. પણ છતાં આપણે ભૌતિક જગતમાં આપણી પાસે બેસ્ટ શું છે ભાઈ? બેસ્ટ શું? કમળ. ઓકે, ચલો તો કમળ સાથે કમ્પેરિઝન કરીએ. અને એવું પણ કહેવાય છે કમળ છે ને એ બ્રહ્માજીની સૃષ્ટિમાં નથી. કારણ કે તમને બધાને ખબર છે કમળ છે એ ગર્ભોદક્ષાય વિષ્ણુના નાભીમાંથી ઉત્પન્ન થાય કમળ, અને એ કમળ ઉપર બ્રહ્માજી કહેવાય બિરાજમાન થાય છે. એટલે બ્રહ્માજી પેલા કમળની ઉત્પત્તિ છે. બરાબર. બીજું એમ પણ કહેવાય છે કે કમળ છે 84 લાખ યોનિઓમાં પણ નથી આવતું. તમે જોયું, આપણે તમે બધા ગોલોક ચાર્ટ ભણ્યા છો લેવલ 1, લેવલ 2 માં બંનેમાં. ગોલોક ચાર્ટમાં ગોલોક ધામનો જે શેપ છે એ કમળ સમાન છે. બીજું બ્રહ્માજીનું આસન છે એ પણ કમળ સમાન છે. તેથી અહીંયા ભગવાનને કમળ નયન કહેવામાં આવે. શ્રીમદ ભાગવતમમાં પણ જયારે જયારે ભગવાનના મહાન ભક્તો સ્તુતિ કરે, જયારે કુંતી મહારાણી સ્તુતિ કરે,
તો એ પણ કમળ સાથે સરખાવે. હા, નમો પંકજ નાભાય, નમો પંકજ માલિને, નમો પંકજ નેત્રાય, નમો પંકજ આંગ્રયે. પંકજ એટલે કમળ. તો ત્યાં પણ કમળ સાથે સરખાવે છે. શું કામ? કારણ કે આપણી પાસે જે કઈ બેસ્ટ છે કમળ છે. અને બીજું એ પણ છે કે કમળ સાથે સરખાવી એટલે આ ભૌતિક જગતની પણ ઉપર છે, એટલે કે દિવ્ય છે, એવા ભગવાન છે. બરાબર. એટલે અહીંયા ભગવાનને સંબોધન કરેલું છે કમળ નયન. અર્જુન મહારાજ કરે છે. આગળ વધીએ ત્રીજા શ્લોકમાં. હે પુરુષોત્તમ, હે પરમેશ્વર, હું આપને સ્વયં આપના જણાવ્યા પ્રમાણે આપના વાસ્તવિક રૂપને મારી સમક્ષ જોઈ રહ્યો છું. તેમ છતાં આપા દ્રશ્ય જગતમાં કેવી રીતના પ્રવેશ્યા છો એ જોવાની મારી ઈચ્છા છે. આપના એ સ્વરૂપના હું દર્શન કરવા ઈચ્છું છું. ભગવાનને પુરુષોત્તમ કીધા છે. પુરુષોત્તમ, પુરુષમાં પણ ઉત્તમ એ પુરુષોત્તમ. પુરુષ એટલે એન્જોયર. આ દુનિયામાં બધાને એન્જોયર બનવું છે, બધાને પુરુષ બનવું છે. બધાને જે પુરુષ છે ને તો પોતાને મેલ ઈગો છે જ કે ભાઈ હું પુરુષ છું. હો ભાઈ, બરાબર. પણ એવો જ ઈગો છે એ સ્ત્રીઓને પણ છે, એને પણ પુરુષ ઈગો જ કહેવાય. કહેવાય પુરુષને એમ થાય કે હું એને ભોગવું, સ્ત્રીને એમ થાય કે હું એને ભોગવું, હું એના પૈસાને ભોગવું, અથવા હું એની સંપત્તિને ભોગવું, અથવા હું એ પુરુષને ભોગવું, અથવા હું પોતે સર્વે સર્વા થઈને રહું. Because I am enjoyer. Let me enjoy him, let me enjoy her. બરાબર. તો આ શું છે? બરાબર. એન્જોયર બનવાની આપણે કોશિશ કરીએ છીએ, પણ આપણે એન્જોયર છીએ નહીં. આપણે પુરુષ નથી. પુરુષ કોણ છે? માત્ર ને માત્ર કૃષ્ણ. બાકી બધું જે કઈ આવે છે પ્રકૃતિમાં આવે છે. આપણે પ્રકૃતિનો ભાગ છીએ, આપણે પ્રકૃતિ છીએ, આપણે પુરુષ નથી. તમે બધા લેવલ 1 માં ભણ્યા હશો. મીરાબાઈ એક વખત વૃંદાવન જાય છે અને એમને કોઈક આચાર્યને મળવું હોય છે, અને આચાર્યને કહે છે, આચાર્ય છે એ ત્યાં ના પાડે છે કે ભાઈ હું કોઈ સ્ત્રીને મળતો નથી. અને મીરાબાઈ છે એ ચિઠ્ઠીમાં લખીને મોકલે છે કે હું આ જગતની અંદર, આ બ્રહ્માંડની અંદર કૃષ્ણ સિવાય હું કોઈને પુરુષ માનતી જ નથી. મીરાબાઈ કહે છે. બરાબર. અને ઇવન શ્રીમદ ભાગવતમની અંદર સુખદેવજી ત્યાં સુધી લખે છે કે પુરુષોત્તમોત્તમ, પુરુષોત્તમ પણ નહીં, પુરુષોત્તમોત્તમ, પુરુષોત્તમની અંદર પણ ઉત્તમ. માની લઈએ કે ભગવાનના જે વિસ્તાર છે, ગર્ભોદક્ષાય વિષ્ણુ, શિરોદક્ષાય વિષ્ણુ, એ પણ પુરુષોત્તમ છે. વિષ્ણુ પણ પુરુષોત્તમ કહેવાય. પ્રભુ શ્રીરામ એ પણ પુરુષોત્તમ છે. ભગવાનના જે કઈ વિસ્તાર છે એ બધા પુરુષોત્તમ કહેવાય. મર્યાદા પુરુષોત્તમ, પૂર્ણ પુરુષોત્તમ. બરાબર. પણ એ બધા પુરુષોત્તમની અંદર પણ કોઈ જો ઉત્તમ હોય, પુરુષોત્તમોત્તમ, તો એ કૃષ્ણ છે, એટલે પુરુષોત્તમ. બીજું પરમેશ્વર. બીજું સંબોધન છે પરમેશ્વર. પરમેશ્વર એટલે કે પરમ ઈશ્વર. ઈશ્વર તો નાના નાના ઘણા બધા. ઈશ્વર એટલે કંટ્રોલર, કે જે બધાને કહેવાય કંટ્રોલ કરે એને ઈશ્વર કહેવાય. નાના નાના ઈશ્વર હોય. બરાબર. ભગવાનની નીચે કહેવાય એના જે વિસ્તાર છે એ બધા નાના નાના ઈશ્વરમાં જ આવે છે. બરાબર. વિષ્ણુજી છે, ભગવાનનો પોતાનો વિસ્તાર છે. બરાબર. અહીંયા જે કઈ દેવ દેવતાઓને પણ અમુક કંટ્રોલ આપેલા છે. ઇન્દ્રને અમુક કંટ્રોલ આપેલા છે, સૂર્યદેવને અમુક કંટ્રોલ આપેલા છે, ઇવન આપણા કુળદેવને અમુક કંટ્રોલ. એ બધા નાના નાના ઈશ્વર કહી શકાય. પણ એ ઈશ્વરના પણ ઈશ્વર, તો એ પરમ ઈશ્વર કોણ છે? તો કે એ તમે છો, કૃષ્ણ છો. તો આપને જણાવ્યા પ્રમાણે એનું વાસ્તવિક રૂપ. વાસ્તવિક રૂપ કયું? તો કે દ્વિભુજ શ્યામ સુંદર મુરલી મનોહર ત્રિભંગ સ્વરૂપ, જે ભગવાનનું સ્વરૂપ છે એ. બરાબર. એ વાસ્તવિક સ્વરૂપ હું જોઈ રહ્યો છું. તેમ છતાં આ દ્રશ્ય જગતમાં તમે કેમ આવો છો? બરાબર. આજે ભૌતિક જગતમાં તમે પોતાનો વિસ્તાર કઈ રીતના કરો છો, મારે જાણવું છે, મારી ઈચ્છા છે. હકીકતે અર્જુન મહારાજની ઈચ્છા નથી, પણ ભવિષ્યમાં આવનાર, હમણાં આપણે વાત કરી રહી, જે કઈ કપટી છે, પાખંડી છે, એ એમ ના કે હું ભગવાન છું. જો એમ કે, કારણ કે ઇવન કૃષ્ણ આગળ કહેશે, ભગવાન પોતે પણ કહેશે કે આ વિશ્વરૂપ છે, કોઈ પણ દેવી દેવતાઓએ પ્રગટ નથી કરેલું, ક્યારેય નહીં. ઇવન કોઈ પણ દેવો, કોઈ પણ દેવી દેવતાઓ, ભગવાન કૃષ્ણના પોતાના પણ જેટલા વિસ્તારો થયા ભાગવતમની અંદર, સ્કંદ 1 અધ્યાય 3 ની અંદર 24 વિસ્તારો, 24 અવતારોનું વર્ણન છે. એમાંથી એક પણ અવતારોએ વિશ્વરૂપ દર્શન કરાવેલું નથી, બતાવેલું નથી. માત્ર કૃષ્ણએ બતાવેલું છે. શું કામ? કારણ કે આગળ કોઈ એમ ના કે હું ભગવાન છું. કારણ કે બધા દેવી દેવતાઓ છે એ ભગવાનની જ વિભૂતિ છે. ઓરિજિનલ મૂળ સ્વરૂપે કૃષ્ણ છે. એટલા માટે આગળ કે છે, હે પ્રભુ, હે યોગેશ્વર, જો હું આપને આપના વિશ્વરૂપના દર્શનનો અધિકારી લાગતો હોઉં તો કૃપા કરીને મને આપના અનંત વિશ્વરૂપના દર્શન આપો. ખૂબ સરસ.
અહીંયા યોગેશ્વર તરીકે ભગવાનને સંબોધે છે. ઘણા બધા ભગવાનને યોગેશ્વર માને, પણ ખાલી યોગેશ્વર માને. પણ ખાલી યોગેશ્વર નહીં, યોગીઓના પણ જે ઈશ્વર છે એ યોગેશ્વર. અને આ શ્લોકની અંદર ખૂબ જ ઇમ્પોર્ટન્ટ એ છે કે અર્જુનજી છે એટલા મહાન ભક્ત છે, ભગવાનના મિત્ર છે, ભગવાનની સાથે જ મોટા થયા છે. તો એમ કે છે કૃપા કરીને તમને એવું લાગતું હોય કે હું દર્શનનો અધિકારી હોય તો મને બતાવો. ફોર્સ નથી કઈ. આપણે શું કરીએ ભાઈ, આપણે તો થોડીક માળા કરીએ, થોડીક ભક્તિ કરીએ, થોડાક દિવસ મંગળા આરતી કરીએ, અને પછી આપણે તો એવું વિચારો ભાઈ મારી સાથે તો હું કહું એમ થવું જ જોઈએ, એમ ના થાય થોડું ચાલે, હું કેટલો મોટો ભક્ત છું એમ. બરાબર, થવું જ જોઈએ. જો જરાક કઈક ખરાબ થાય તો તરત મારી સાથે ખરાબ થયું ભગવાન, તમે મારી સાથે આવું કરો છો, હું આટલી માળા કરું છું, રોજ 16 માળા મંગળા આરતી, આટલી ભક્તિ, રોજ ભોગ લગાડું, મારી સાથે આવું ખરાબ થાય, તરત જ હવે ભક્તિ નથી કરવી. ઘણા બધા ભક્તિ મૂકી દે. ભક્તિમાં આવ્યા પછી માયા છે એ હંમેશા ટેસ્ટ લે. માયા ટેસ્ટ લે, એમાં ઘણા બધા ફેલ થાય અને એ છોડી દે. મેં ઘણા બધા ભક્તોને જોયા છે 16 માળા કરતા હોય અને એ કહેવાય પડી જાય. બરાબર, કારણ કે મોકળાશ નથી ને સંબંધોની અંદર. તો અહીંયા અર્જુન મહારાજ જો કેટલી સંબંધોમાં મોકળાશ આપે છે કે તમને એવું લાગે ભગવાન હું કહેવાય અધિકારી હોય તો આપો. કારણ કે સંબંધની અંદર સ્વતંત્રતા છે ખૂબ જરૂરી છે, બાકી સંબંધ ક્યારે લાંબો ટકે નહીં. અર્જુન મહારાજ જે છે એ પોતાની જીવાત્મા તરીકેની પોતાની જે મર્યાદા છે એ જાણે છે. બરાબર, અને ભગવાન કૃષ્ણની અતિ ઉત્કૃષ્ટ જે સ્થિતિ છે એને પણ એ જાણે છે, એટલે એ યાચના કરે છે. અત્યારે ભૌતિક જગતમાં એવું થાય ને, બરાબર ને, જનરલી ગર્લ્સ અને બોયઝ ના સંબંધો હોય તો એકાબીજા ઉપર હાવી થઈ જાય, એમ કે હું કહું એમ જ થવું જોઈએ, હું કહું એને જ મેસેજ થવા જોઈએ, એને જ કોન્ટેક્ટ થવા જોઈએ, એની સાથે સંબંધો રહેવા જોઈએ, હું કહું ત્યારે જ જવાનું, અહીંયા નહીં જવાનું, ત્યાં નહીં જવાનું. તો શું થાય, એ સંબંધ છે ને અલ્ટિમેટલી એનું ગળું છે એ કહેવાય ને આમ દબાઈ જાય અને એ સંબંધ લાંબો ટકે નહીં. સંબંધમાં સ્વતંત્રતા ખૂબ જરૂરી છે. એટલે આપણે ખાસ યાદ રાખવું જોઈએ કે ભગવાન પાસે માગીએ, આમ તો જનરલી યાચના કરીએ, માગીએ તો એ શુદ્ધ ભક્તમાં નથી આવતા. આપણે તમે આની પહેલા પણ ભણી ગયા છો, 4 પ્રકારના માણસો છે ભગવાનના શરણે આવે છે. કયા 4 પ્રકાર? હરે કૃષ્ણ. કયા 4 પુણ્યશાળી આત્માઓ ભગવાનના શરણે જાય? હરે કૃષ્ણ. અર્થાર્થી, જિજ્ઞાસુ અને જ્ઞાની. આર્ત એટલે તો દુઃખી થઈ ગયું ને. આર્ત, અર્થાર્થી, જિજ્ઞાસુ અને જ્ઞાની. આર્ત એટલે દુઃખી. દુઃખ પડે ત્યારે ભગવાન યાદ આવે, બહુ મોટી વાત છે. બાકી તો પડે ને દારૂ યાદ આવે માણસોને. અત્યારે તો એવો ટ્રેન્ડ છે, દુઃખ પડે અને કહેવાય પેગ બનાવે. બરાબર, ઓલરેડી દુઃખી થવાનું કહેવાય કારણ શોધતા હોય છે માણસો. દુઃખ પડે ને કૃષ્ણ યાદ આવે તો એ પણ સમજવું કે કઈક પૂર્વજન્મની સુકૃતિઓ છે. બરાબર, તો વાંધો નહીં, ભગવાન તો કે છે વાંધો નહીં, દુઃખ પડે, અર્થાર્થી પૈસાની જરૂર હોય, જિજ્ઞાસા કઈ જાણવાની જરૂર હોય, જ્ઞાની આત્મ સાક્ષાત્કારની જરૂર હોય તો મારા શરણે આવો. ભલે શુદ્ધ ભક્ત નથી, શ્રીલ રૂપ ગોસ્વામીજી કે છે કે એ પાપા પગલી કરનારા ભક્તો છે, પણ મને કે કઈ વાત નહીં, મારી પાસે માંગવા આવે છે ને એટલે મને એનો પિતા તો માને છે. તમને બધાને ખબર છે, તમે ભણી ગયા છો, કૃષ્ણ આપણા બધાના પિતા છે. તો મને કે છે કે એટલી માને તો છે કે હું એનો પિતા છું. ભલે માંગવા આવે, એક વખત માગે, બીજી વાર હશે. તો આયા આ શ્લોકમાં આપણે શીખવું જોઈએ કે ભગવાન પાસે કેવી રીતના માગવું જોઈએ. ભગવાન પાસે માગીએ પણ કેવું જનરલી માગવું એ શુદ્ધ ભક્તિ નથી, હું વારંવાર રિપીટ કરું છું. છતાં પણ ઘણા બધા માગતા હોય છે, તો માગો ને ત્યારે પણ ભગવાન કેવું, ભગવાન મારા માટે યોગ્ય તો છે ને તો મને આપજો. મને તો કહેવાય ને તમે બધા ભણી ગયા છો, મને તો પ્રેય દેખાય છે આમાં. શોર્ટ ટર્મ બેનિફિટ હોય, બરાબર, ભગવાન પૈસા આપજો, ધન આપજો, સંપત્તિ આપજો, લગ્ન નથી થતા, લગ્ન કરાવી દેજે, કોઈ સારી છોકરી મળવી જોઈએ. પણ તમે ભગવાન મારો શ્રેય જોજો, લાંબા ગાળે મને ફાયદો થતો હોય ને તો મને આપજો, નહીતર હું માગું તોય ના આપતા. આવી પ્રાર્થના કરજો. જો માગો તો, ના માગો તો બહુ સારું. આમ તો એ ભગવાન બધું જાણે છે. અને ભક્તોને કહેવાય ને અનન્ય ચિંતયંતો મામ એ જના પર્યો કે જે અનન્ય ભક્તિ મારી કરે છે. ભગવાન કે
એનું રક્ષણ કરું છું, એની પાસે જે કઈ છે એની પણ હું રક્ષા કરું છું, એની જરૂરિયાતોની હું પૂર્તિ કરું છું. ચિંતા કરવાની જરૂર જ નથી. બરાબર. આગળ વધી તો અર્જુન એનું જે વિશ્વરૂપ બતાવવા માટે જે વિનંતી કરે છે એના કારણોની આપણે ચર્ચા કરી. સૌથી પહેલું કારણ છે કે ભગવાનની દિવ્યતા અર્જુન મહારાજને સ્થાપિત કરવી છે. મારો મિત્ર ભગવાન છે. અને બીજું, બીજાને સમજાવવા માટે. બરાબર. ત્રીજું, જે કોઈ ઢોંગીઓ છે ભવિષ્યમાં એક કહેવાય આવીને એમ કે હું ભગવાન છું, તેના માટે એક માપદંડ નક્કી કરવું છે. બરાબર. તો આ બધા કારણો છે. બરાબર. અને ચોથું કે ભગવાન ખાલી સૈદ્ધાંતિક અને દાર્શનિક રીતના જ નહીં, પરંતુ ખરેખરે સ્વરૂપ બતાવી જાણે છે. અર્જુન મહારાજને કેવું છે કે એવું નહીં કે 10મા અધ્યાયમાં વિભૂતિઓ કહી દીધું એટલે પૂરું થઈ ગયું કે ભાઈ હું નદીઓમાં ગંગા છું, તમે બતાવો. બરાબર. બતાવો તો બતાવશે અધ્યાયમાં. એવું નહીં કે ખાલી માત્ર લખેલું છે સૈદ્ધાંતિક અને દાર્શનિક, એવું નહીં. એનું પ્રેક્ટિકલ ડેમોન્સ્ટ્રેશન પણ ભગવાન બતાવે એવું અર્જુન મહારાજની ઈચ્છા છે. એટલે ભગવાન છે એનું વિશ્વરૂપ બતાવે છે. બરાબર. ભગવાનના વિશ્વરૂપ જોવા માટેની લાયકાત શું છે? તો કે માત્ર ને માત્ર ભગવાનની અહેતુકી કૃપા. બીજી કોઈ આપણી લાયકાત નથી. ક્યારે એવું માનવું નહીં કે મારી ભક્તિ બહુ સ્ટ્રોંગ છે, એનું ખૂબ માળા કરું છું, મને મળવું જોઈએ. નહીં નહીં નહીં. માત્ર ને માત્ર ભગવાનની અહેતુકી કૃપાથી જ શક્ય બને છે. આપણે પ્રશ્ન છેલ્લે લઈશું ને. બરાબર ને માતાજી? તમારો હેન્ડ રેસ છે, કઈ પ્રશ્ન છે? અસિતા માતાજી, હરે કૃષ્ણ. હા, એટલે પ્રભુજી એ અત્યારે તમે વાત કરી ત્યારે વિચાર આવ્યો કે વિશ્વરૂપનું દર્શન આ બધા કારણોથી ભગવાને કરાવ્યું, પણ એ તો અર્જુન માત્ર જોઈ શક્યો. તો ફ્યુચરમાં તો લોકો હજુ પણ એટલે એટલા માટે ભગવદ ગીતામાં શાસ્ત્રની આપણે બધા પણ વિશ્વરૂપ દર્શન જોઈ શકીએ ને, શાસ્ત્રની દ્રષ્ટિથી આપણે જોઈ શકીએ. આપણામાં એટલી શુદ્ધતા ક્યાં છે? અર્જુન મહારાજ એટલા યોદ્ધા હતા, પરમ ભક્ત હતા, તોય આગળ આવશે ને કે ભગવાન બસ હવે માત્રનો વિષય થયો ને. શ્રદ્ધા એટલે એ ભગવાનની અનન્ય ભક્તિનો વિષય છે. બરાબર. ભગવાન પ્રત્યે અનન્ય ભક્તિ હશે તો વિશ્વરૂપનું દર્શન અહીંયા, જો કે ભગવાનના ભક્તોને વિશ્વરૂપ દર્શનમાં કોઈ ઇન્ટરેસ્ટ નથી માતાજી, કોઈ જ ઇન્ટરેસ્ટ નથી. ભગવાનના ઐશ્વર્યમય સ્વરૂપ જોવામાં ભગવાનના ભક્તોને કોઈ ઇન્ટરેસ્ટ નથી. આપણે આગળ ચર્ચા કરીશું માતાજી. ઓકે, આગળ વધીએ. નહીતર આજે કવર એમ દર્શા જતા હોય એટલા માટે. કારણ કે તો આપણે 5મા શ્લોકમાં છે. ટોટલ લગભગ 55-56 શ્લોક છે આ ચેપ્ટરમાં. તો આગળ વધીએ. તો માનસિક અટકળો અથવા તો ભૌતિક ઇન્દ્રિયો દ્વારા આ પોસિબલ નથી. તમને એમ થાય કે ભાઈ હું મોટો વિદ્વાન છું, હું ડોક્ટર છું, હું ભગવદ ગીતા વાંચી લઉં, ભણી લઉં, તો એ પોસિબલ નથી. એ રીતના ભગવદ ગીતા વાંચીને તમને એમાંથી કોઈ જ્ઞાન પ્રાપ્ત નથી થવાનું. એના માટે ભક્તો અસીમે સખા ચેતી, 4થો અધ્યાયનો 3જો શ્લોક. બરાબર. ભગવાન કહે છે ને કે તું મારો ભક્ત છે, તું મારો મિત્ર છે, તેથી આ જે રહસ્ય કે જે ઉત્તમ રહસ્ય છે હું તને આપું છું. તો આ બધું જોવા માટે, આ જ્ઞાન મેળવવા માટે એનું ક્વોલિફિકેશન શું છે? તો ભગવાનના ભક્ત થવું પડે, ભગવાનના મિત્ર થવું પડે, અને ભગવાનને પોતાના મિત્ર માનવા પડે, અને ભગવાનને યોગેશ્વર તરીકે સંબોધે છે. આગળ વધીએ તો પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા 5મા શ્લોકની અંદર, હે અર્જુન, હે વિભૂતિઓને જો, સેંકડો હજારો દેવી તથા વિવિધ વર્ણો વાળા રૂપોને જો. 5મા શ્લોકની અંદર ભગવાન એમ કે છે કે રૂપોને જો. ઘણા બધા એમ કે ભગવાનને કોઈ રૂપ નથી, પણ ભગવાનને રૂપ છે. અહીંયા ભગવાન એમ કે છે કે ઇવન ભગવાનના પોતાના જે વિસ્તાર થાય ને એનો આકાર છે, ઇન્દ્રિયોમાં તફાવત છે. પણ ભગવાન એ નિરાકાર નથી. ઘણા એમ કે ભગવાન આકાર છે, ભગવાન પ્રકાશ છે, ભગવાન પ્રકાશ પુંજ છે, ભગવાન શૂન્ય છે. એવું છે જ નહીં. એ બધા પાગલોની ફિલોસોફી છે. બરાબર ને? જેને ખરેખર ભગવાનમાં વિશ્વાસ નથી ને, એને ભક્તિ નથી કરવી ને, એ બધાની ફિલોસોફી છે. ભગવાન પોતે એમ કે છે કે હું પુરુષ છું, મારો આકાર છે. અહીં ભગવાન કે છે કે મારા રૂપોને જો, મતલબ મારું ઓરિજિનલ રૂપ છે ને મારું એક્સપાન્શન થાય એમાં પણ રૂપ છે. હું છું, ખાલી પ્રકાશ નહીં. બરાબર. તો રૂપોને જો. બરાબર. સેંકડો ને હજારો રૂપો છે, એ ભગવાનના અનંત રૂપો છે. આમ તો ભાગવતમમાં ભગવાનના કેટલાય બધા વર્ણન. બરાબર. એ બધાનું ઓરિજિનલ સ્વરૂપ છે તો કે કૃષ્ણ છે. બધામાં રૂપ છે, રંગ છે, ઇન્દ્રિયો છે. 6થા શ્લોકમાં ભગવાન કહે છે કે ભારત અહીં આદિત્યો. કેટલા આદિત્યો છે? હરે કૃષ્ણ. કેટલા આદિત્યો છે? 10મા અધ્યાયમાં ભણી ગયા છો બધા? 12 આદિત્યો છે. પછી વસુઓ. કેટલા વસુઓ છે? 8 વસુઓ. રુદ્રો કેટલા છે? 11 રુદ્રો. અશ્વિની કુમાર 2.
12 આદિત્યો, 8 વસુ, રુદ્રો 11 અને અશ્વિની કુમાર 2. આ બધાનો સરવાળો માનો તો કેટલા થાય? 33. 33 કોટી દેવતાઓ, આ 33 કોટી દેવતાઓ 33 કરોડ પર છે અને 33 કોટી 33 પ્રકારના જે દેવતાઓ છે એ અહીંયા છે. 12 આદિત્ય, 8 વસુઓ, રુદ્રો 11, અશ્વિની કુમાર 2 અને મરુતો છે 49, 49 તથા અન્ય દેવોના વિભિન્ન રૂપોને તું જો. તો બધું અહીંયા જ જોઈ લે અર્જુન, હું તને બધું બતાવું છું કારણ કે બધું મારામાંથી આવે છે એટલા માટે. એવા અનેક આશ્ચર્યમય રૂપોને જો કે જેમને પૂર્વે કોઈએ ક્યારે જોયા નથી. નેવર. ભગવાન કહે છે વિશ્વરૂપ આની પહેલા કોઈએ બતાવ્યું નથી, માત્ર હું જ બતાવું છું. બરાબર. અર્જુન વિદ્વાન હતા છતાં એ બધું જાણતા નતા અને બધું જાણવા સમર્થ પણ નહોતા. બરાબર. એટલે ભગવાન કહે છે તે ક્યારેય નહીં જોયું એવું હું તને બતાવું. ચલ. એટલે ભગવાન છે એનું ઓડિયો વિઝ્યુઅલ પ્રેઝન્ટેશન છે તે હવે ચાલુ કરે છે. લાઇટ, કેમેરા, સાઉન્ડ. ઓકે. તો 7મા શ્લોકમાં કહે છે કે અર્જુન તું જે કઈ જોવા ઈચ્છે છે તે હમણાં જ મારા આ દેહમાં જો. તું અત્યારે ને ભવિષ્યમાં પણ જે કઈ જોવા ઈચ્છતો હોય તે સર્વ આ વિશ્વરૂપમાં જોઈ શકીશ. એક જ સ્થાનમાં સ્થાવર અને જંગમ બધું જ સંપૂર્ણપણે અવસ્થિત છે. એક જ જગ્યાએથી આખું બ્રહ્માંડ જોવું એ પ્રેક્ટિકલી શક્ય છે નથી. બરાબર ને? વૈજ્ઞાનિકો છે બરાબર એ કહેવાય કે ઓલું ટેલિસ્કોપ મૂકે અને એક જગ્યાએ મૂકે તો એક બાજુનો વ્યૂ આવે, અથવા આપણે આ રીતના ઉભા હોય તો આપણને આપણી સામેનું દેખાય, સાઈડનું ના દેખાય, પાછળનું ના દેખાય, ઉપરનું ના દેખાય, નીચેનું ના દેખાય. બરાબર ને? ના દેખાય. પણ અહીંયા તમે જો અર્જુનને ભગવાન છે એટલી શક્તિ આપે છે કે તું એક જ જગ્યાએ બધું જ જોઈ શકીશ મારા દેહની અંદર બધું જ. અને એવું નહીં કે આ ક્ષણે જે થાય છે એ જ જોઈ શકાય. આપણે તો કેવું છે કે અત્યારે જોઈ તો એ આ ક્ષણનું જોઈ શકાય, પણ ભગવાન કે નહીં, તારે શું જોવું છે ભાઈ? તારે આ યુદ્ધનું રિઝલ્ટ જોવું છે, તારે તારો ભૂતકાળ જોવો છે, તારે વર્તમાન જોવું છે, તું બધું જોઈ શકીશ. તારું ભૂતકાળ છે, ભવિષ્યકાળ છે, વર્તમાનકાળ છે, બધું તું અહીં જોઈ શકીશ. સ્થાવર અને જંગમ બધું જ એક જ જગ્યાએ. અનંત બ્રહ્માંડો, પેરેલલ યુનિવર્સ પણ તું અહીંથી જોઈ શકીશ. આવું તો હજી કોઈ સુધી આવું કોઈ ટેલિસ્કોપે હજી આપણા સાયન્ટિસ્ટો શોધી નથી શક્યા. બરાબર. તો આગળ 8મા શ્લોકમાં ભગવાન કહે છે નતું મામ શક્ય છે દ્રષ્ટુમ અને નેવ સ્વચક્ષુષા. સ્વચક્ષુષા તારી આ વર્તમાન આંખે તું એ જોઈ શકીશ નહીં, તેથી હું તને દિવ્ય નેત્રો આપું છું. હવે તું મારા આ યોગેશ્વર્યને જો. બરાબર. શુદ્ધ ભક્તને ભગવાનના દ્વિભુજ શ્યામ સુંદર મુરલી મનોહર સ્વરૂપમાં જ રસ છે. ભગવાનના કોઈ ઐશ્વર્યમય સ્વરૂપ, ભગવાનના કોઈ વિશ્વરૂપમાં એને કોઈ ઇન્ટરેસ્ટ નથી. બરાબર. પણ છતાંય આપણે આગળ 4 કારણો જોયા. એ 4 કારણોના કારણે અર્જુન મહારાજ છે એ વિનંતી કરે છે ભગવાન સ્વરૂપ બતાવો. અને ભગવાન છે દિવ્ય દ્રષ્ટિ આપે છે. દિવ્ય દ્રષ્ટિ 3D. આપણે પણ 3D મૂવી જોવા જઈએ તો ઓલા 3D ચશ્મા આપણને આપે, પછી આપણને મૂવી છે ક્લીન દેખાય, પિક્ચર. બધા ગયા હશે 3D જોવા માટે. અહીંયા ભગવાન પણ એક જાતની દિવ્ય દ્રષ્ટિ એને આપે છે. બરાબર. તો ભગવાન પોતે પણ કહેશે કે આ વિશ્વરૂપે કઈ ખાસ બહુ મહત્વનું નથી, પણ આ તો અર્જુનની ઈચ્છા પૂર્ણ કરવા માટે ભગવાન છે એ બતાવે છે. બરાબર. બાકી તો ભગવાનને ભગવાનના ભક્તોને ભગવાનનું પ્રેમાળ સ્વરૂપ ગમે, એના પ્રેમાળ સ્વરૂપ પ્રત્યે આકર્ષાય. કેવું પ્રેમાળ સ્વરૂપ? તો કે યશોદાજીને એનો લાલો જ ગમે, માખણ ખાતો, માખણ ચોરતો લાલો ગમે. બાળ ગોપોને એના કહેવાય કે ગોપ બાળો જે છે ભગવાનને એને કહેવાય એનો મિત્ર કાનો જ ગમે. ગોપીઓને એને કહેવાય કૃષ્ણ જ ગમે. એને કોઈ ઐશ્વર્યમય, બરાબર, એને કોઈ ઐશ્વર્યમય સ્વરૂપમાં કોઈ ઇન્ટરેસ્ટ નથી. કારણ કે વ્રજવાસીઓ ભગવાનના પ્રેમમાં એટલા બધા ડૂબેલા છે કે એ માનવા તૈયાર નથી કે આ જ ભગવાન છે. આ એ જ છે અનંત બ્રહ્માંડના જે સ્વામી છે એ આ કૃષ્ણ પોતે છે, માનવા તૈયાર નથી. શું કામ? એના પ્રેમમાં એટલા ગળા ડૂબ. ભગવાને પોતાની યુગમાયા શક્તિ એમના ઉપર વાપરેલી છે, તો એ કોઈ માનવા જ તૈયાર નથી કે આ ભગવાન છે. અને આપણે બધા માનવા તૈયાર નથી કે આ ભગવાન છે. શું કામ? કારણ કે આપણે પ્રેમ નથી કરતા. ફરક આટલો છે. વ્રજવાસીઓ માનતા નથી કે આ ભગવાન છે. બરાબર. એટલે તો ભગવાન એમ થયું કે હવે આ વ્રજ છોડીને જવું છે. દ્વારકા જવું તો કદાચ કોઈક માનશે હું ભગવાન છું. કારણ કે વ્રજમાં કાલિયા નાગનું દમન કરે ભગવાન. બરાબર. નાગ ઉપર ડાન્સ કરે અને કહેવાય નાગને કહેવાય કે નૃત્ય કરતા કરતા જ કહેવાય કે એને અધમો કરી નાખે કાલિયા નાગને.
છતાંય જયારે એ કહેવાય કૃષ્ણ કિનારા ઉપર આવે તો એના મિત્રો અને યશોદા માતાજી કહેવાય ને કે ટોવેલ લઈને દોડે, મારા કાનાને ઠંડી તો નથી લાગી કે, ફટાફટ આમ ઢાંકી દે. અરે કાલિયા નાગનું દમન કરીને આવે છે. પરમ પુરુષોત્તમ પૂર્ણ પુરુષોત્તમ એ છે. માનવા તૈયાર નથી ને વ્રજવાસીઓ ત્યાં ભગવાન છે, એમ આપણે માનવા તૈયાર નથી કે આ કૃષ્ણ છે જ ભગવાન છે, કારણ કે પ્રેમ જ નથી ને, શાસ્ત્ર વાંચવા નથી, પ્રેમ નથી આપણને, બરાબર. એટલે એ લોકોને ઇન્ટરેસ્ટ નથી. ઇવન સુખદેવ ગોસ્વામીજી લખે છે ભાગવતમના 10મા સ્કંદની અંદર કે જેને મહાન ઋષિઓ ખૂબ તપસ્યાઓ કરી અને એને કહેવાય મેળવે, બરાબર, બ્રહ્મની ઉપાસના કરીને અંતે બ્રહ્મને પામે ને પછી યોગમાં એનો પડદો કહેવાય કે પડે ને પછી ભગવાનના દર્શન થાય. ભક્તો છે, બરાબર, કહેવાય પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરને પામવા માટે ખૂબ મહેનત કરે, બરાબર. ને ઘણા સામાન્ય માણસો જે છે એને પ્રકૃતિની ઉપજ માને. આવા જે સાક્ષાત જે પરમ પુરુષ છે એ અહીં રમે છે. ક્યાં રમે છે? વ્રજમાં. કોની સાથે? બાળકો સાથે. તો એની સાથે રમનારા જે બાળકો છે એ કોઈ સામાન્ય બાળકો નથી, એને કૃત પુણ્ય પુંજા કહેવાય, બરાબર, કે અનંત જન્મોના એના એવા પુણ્ય કર્મો છે. કેવા પુણ્ય કર્મો? ભક્તિ ઉન્મુખ બરાબર પુણ્ય કર્મો, ભોગો ઉન્મુખ પુણ્ય કર્મો નહીં, મુક્તિ ઉન્મુખ પુણ્ય કર્મ પણ નહીં. કેવા? ભક્તિ ઉન્મુખ પુણ્ય કર્મો જયારે ભેગા થાય તો ત્યારે એમની સાથે રમી શકાય અનંત જન્મો પછી, બરાબર. ભગવાન કે છે કે હવે તમારા યોગેશ્વરી, અને જો અત્યાર સુધી જે હતું એ ભગવાનનું પ્રેમાળ સ્વરૂપ હતું, હવે ભગવાન છે એને વિરાટ સ્વરૂપનું દર્શન કરાવવાની શરૂઆત કરશે. તમારી સામે જે જોવો છો 5મો, 6મો, 7મો, 8મો અને 9મા શ્લોકનો સાર છે. એ બધા શ્લોક શું કહેવા માંગે છે? આપણે આગળ વધીએ. વિભાગ પોથીઓ વિભાગ બીજો શરૂ થાય, જ્યાં સંજયજી વર્ણન કરી રહ્યા છે. સંજય કહે છે, શું કહે છે સંજયજી? કે હે રાજા, આ પ્રમાણે કહીને સર્વ યોગ શક્તિના પરમેશ્વર એવા પરમ યોગી ભગવાને અર્જુનને પોતાના વિશ્વરૂપનું દર્શન કરાવ્યું. સંજય એ કોઈ સામાન્ય વ્યક્તિ, સામાન્ય પુરુષ નહોતા, ભગવાનના મહાન ભક્ત હતા. જો એ ભગવાન માટે શું સંબોધન વાપરે છે? મહાયોગેશ્વર યોગીઓ પણ ઈશ્વર, બરાબર, એવા મહાયોગેશ્વરો હરિ, યોગીઓના પણ ઈશ્વર, બરાબર. જેટલા પણ યોગીઓ છે આપણે આગળ જોઈ ગયા, જેટલા પણ યોગીઓ છે, જ્ઞાન યોગીઓ હોય, કર્મ યોગીઓ હોય, ધ્યાન યોગીઓ હોય, તપસ્વીઓ હોય, એ બધાનું અંતિમ લક્ષ્ય શું હોવું જોઈએ? કૃષ્ણ હોય. જો એનું અંતિમ લક્ષ્ય કૃષ્ણ ના હોય તો એ ખરેખર યોગી છે જ નહીં. કારણ કે યોગનો અર્થ જે થાય કે અલ્ટિમેટલી કૃષ્ણના શરણે જવું. તમે 6થા અધ્યાયમાં ભણી ગયા છો. 6થા અધ્યાયના છેલ્લા શ્લોકમાં ભગવાને કીધું છે, યોગી નામ અપી સર્વેશામ મદ્ગતેન અંતરાત્મના શ્રદ્ધાવાન ભજતે યો મામ સમયયુક્ત તમો મત. બધા જ પ્રકારના યોગીઓમાંથી સૌથી ઉત્તમ યોગી કોણ છે? તો કે શ્રદ્ધાપૂર્વક જે મારી ભક્તિ કરે છે એ. તો આવા જે યોગીઓ છે, એના જે હરિ છે, એના જે ઈશ્વર છે, એ આપ છો મહાયોગેશ્વરો હરિ, બરાબર. અહીંયા ધૃતરાષ્ટ્રના તમે હાવભાવ જુઓ, ડોળા ફાટી જાય છે. સંજય કહે છે ભગવાને હવે એનું વિશ્વરૂપ દર્શન કર્યું, બતાવવાનું શરૂઆત કર્યું, ધૃતરાષ્ટ્રના હાજા ગગડી જાય છે. હવે તો મયરા આપણે. અત્યાર સુધી તો એવું હતું કે ભાઈ કૃષ્ણ તો છલ્યો છે, કે છળ કપટ કરે છે, પણ હવે ખબર પડે કે નહીં, આ તો વિશ્વરૂપે બતાવે છે. બધું જ આમાંથી આવે છે, બરાબર. અર્જુને તે વિશ્વરૂપમાં અસંખ્ય મુખ, અસંખ્ય નેત્ર તથા અસંખ્ય આશ્ચર્યમય દ્રશ્યો જોયા. આ રૂપ અનેક દિવ્ય આભૂષણોથી અલંકૃત હતું તથા અનેક દિવ્ય શસ્ત્રોથી સજ્જ હતું. દેવી માળાઓ તથા વસ્ત્રોથી શોભતું હતું અને અનેક સુગંધી દ્રવ્યોના વિલેપન વાળું હતું. બધું જ આશ્ચર્યમય, તેજમય, અસીમ તથા સર્વવ્યાપક હતું. અસંખ્ય, કોઈ સીમા નથી. ભગવાનના હાથ, ભગવાનના મુખ, ભગવાનના ચરણ ક્યાં હતું? કે સમગ્ર બ્રહ્માંડની અંદર વ્યાપ હતા. કેવું છે? અચિંત્ય છે. ભગવાનનું આ જે ઐશ્વર્ય છે કેવું છે? અચિંત્ય શક્તિ, બરાબર, ભગવાન બતાવે છે. અને એ પણ કેવું છે? તો કે એક જગ્યાએ ઉભા રહીને જોઈ શકાય. એવું નહીં કે ભાઈ આમ કહેવાય કે આમ જોયું તો કે ભગવાનનું આ બાજુ ડોક દેખાય છે, પછી આ બાજુ જોયું તો ભગવાનનું હાથ દેખાય છે, અને નીચે આમ જોયું તો ભાઈ ન્યાય કઈક દેખાય છે, આ બાજુ કઈક દેખાય છે. એવું નથી ભાઈ, આ તો ટ્રિલિયન ડી છે, બરાબર ને? ટ્રિલિયન ડી છે ભાઈ, આમ જ જોવાનું છે. અર્જુન અને ભગવાન શ્રી કૃષ્ણ રથમાં કહેવાય સવાર છે ને, અર્જુન આમ જોવે છે ને, બધું દેખાય છે. અનંત બ્રહ્માંડો એમાં એમને દર્શન થાય છે. બધા જ દેવી દેવતાઓ ઇન્ક્લુડિંગ શિવજી, બ્રહ્માજી, બધા જ દેવી દેવતાઓના દર્શન એક જ જગ્યાએ, એક જ સાઈડમાં થાય છે, બરાબર. તો
આગળ કે છે કે આકાશમાં જો હજારો સૂર્ય એક જ સમયે એક સાથે ઉદય પામે તો તેમનો પ્રકાશ કદાચ શબ્દ વાપરે છે પરમ પુરુષોત્તમના આ વિશ્વરૂપના દિવ્યમાન તેજ સમાન થઈ શકે. આમ તો ભગવાનનું જે તેજ છે એ કોઈ પણ સાથે કમ્પેરિઝન થઈ શકે નહીં, પણ ભગવાનનું તેજ એટલું છે. આપણે આગળ જોયું હતું કે આખી ભૌતિક સૃષ્ટિ છે એ ભગવાનના એક સ્ફુલિંગ માત્રથી વ્યાપીને રહે છે. આપણે આગળ જોયું સૂર્ય અને ચંદ્ર તો ભગવાનની આંખ છે, બરાબર છે. તો તમે વિચાર કરો કે ભગવાનનું પોતાનું તેજ કેટલું હશે. આપણે તો એક સૂર્ય ના જોઈ શકીએ. કહેવાય કે બળબડ તો ઉનાળો હોય ને બહાર નીકળીએ તો આપણે કેટલું ગોગલ્સ પહેરીએ, માતાજીઓ તો આમ સ્કાર્ફ બાંધીને કેટલું બધું આપણે આખું બોડી કવર કરીને બહાર નીકળીએ, બરાબર. રાત્રે કારમાં જતા હોય ને સામે કારની લાઈટ પડે તો આપણે અંજાઈ જઈએ, કઈ દેખાય, બરાબર. પણ અહીંયા તો હજારો સૂર્ય એક સમય ઉદય પામે એટલું ભગવાન શ્રી કૃષ્ણનું તેજ છે, બરાબર. કદાચ એની કમ્પેરિઝન કરે છે. ભાઈ અમારી પાસે બરાબર તેજસ્વીમાં તેજસ્વી શું છે ભાઈ આપણી પાસે? સૂર્ય. તો બસ ચાલો સૂર્ય સાથે કમ્પેરિઝન, કારણ કે એનાથી તેજસ્વી આપણી ભૌતિક જગતમાં કઈ છે જ, બરાબર. તો ભગવાને આગળ પણ કીધું આ જે તેજ છે એ ભગવાનનું તેજ તો એનાથી પણ વધારે છે. અને માત્ર વ્યાસદેવજીની કૃપાથી સંજય જોઈ શકે છે અને ભગવાનની કૃપાથી અર્જુન જોઈ શકે છે. બાકી અભક્તો ની સામે ભગવાન પ્રગટ થતા નથી. ભગવાને આગળ પણ કીધું કે યોગ માયા સમાવૃતો, કે હું નાસ્તિકો અને અશ્રદ્ધાળુ સામે હું ક્યારેય પોતાની જાતને પ્રગટ કરતો નથી. ભગવાન આ જ તેજની અંદર છુપાઈ જાય છે. આ જે બ્રહ્મ, જે લોકો કે ને બ્રહ્મની ઉપાસના કરતા હોય એ લોકો કહેવાય ઘોર તપ કરે પણ ભગવાનના સ્વરૂપનું તપ ના કરે, ભગવાનને ભગવાન ના માને. એને પૂછો કૃષ્ણ કોણ છે તો એમ કે તો એક ઐતિહાસિક પુરુષ હતા, બસ એક મહાન પુરુષ હતા એમ. ભગવાન કોણ છે? ભગવાન તો નિરાકાર છે. 4 વેદો વાંચી લે, બરાબર, 18 પુરાણો વાંચી લે, 108 ઉપનિષદો વાંચી લે, તોય ખબર નથી ભગવાન કોણ છે. ખાલી ભગવદ્ ગીતા વાંચી લે ને 15મા અધ્યાયનો 15મો શ્લોક વાંચી લે ખબર પડી જાય, બરાબર, કે વેદોનો અલ્ટિમેટલી સાર શું છે. પણ એ લોકો માનવા તૈયાર નથી. એ લોકો એવું માને કે નિરાકાર છે. ઘનઘોર તપ કરે અને પછી શું કે નિરાકાર છે ભાઈ, નિરાકાર છે, બહુ પ્રકાશ છે ભાઈ, ત્યાં તો બહુ પ્રકાશ છે, બરાબર. બધાને આવીને એમ કે ત્યાં તો બહુ પ્રકાશ છે. શું કામ? મન ભક્તિમાં લાગતું નથી એટલે દર્શન થતા નથી. બાકી તો નરસિંહ મહેતા માટે ભગવાન દ્વારકાથી દોટ મૂકે છે, મીરાબાઈ માટે ભગવાન કહેવાય ઝેરનો પ્યાલો પીવા આવે. આવા તો કહેવાય અસંખ્ય ભક્તોના નામ છે કે જેના માટે ભગવાન શ્રી કૃષ્ણ સાક્ષાત પ્રગટ થાય છે. એવું નથી કે નિરાકાર છે, બરાબર. તો આગળ વધીએ. 13મો શ્લોક. તો કે તે વખતે અર્જુનને ભગવાનના વિશ્વરૂપમાં એક જ સ્થાનમાં રહેલા હજારો ભાગોમાં વિભક્ત બ્રહ્માંડના અનંત આવિર્ભાવોનું દર્શન થયું. આવિર્ભાવ એટલે પ્રગટ થવું. પ્રગટ થયેલા અનંત બ્રહ્માંડો, એક બ્રહ્માંડ નહીં, અનંત બ્રહ્માંડો. ક્યાં? તો કે એક જ સ્થાનમાં. કેટલા? તો કે અનંત, બરાબર. એનું દર્શન થાય છે. અહીંયા તો કેવું છે, આપણે સાયન્ટિસ્ટોને વાત કરીએ તો એ શું કે ભાઈ એક યુનિવર્સ છે, અથવા તો શું કે ભાઈ પેરેલલ યુનિવર્સ છે. બહુમાં બહુ તો હવે લોકો પેરેલલ યુનિવર્સમાં એ લોકો માનતા થયા છે કે એક પેરેલલ યુનિવર્સ પણ છે, બરાબર. પણ આપણે એમ પૂછીએ કોના આશ્રય છે તો એનો કોઈ એની પાસે જવાબ નથી હોતો. ભગવાન કહે છે કે બધું મારા આશ્રય રહેલું છે. જો કોઈ દિવસ એવું ડિવાઇન ઇન્સ્ટ્રુમેન્ટ, દિવ્ય ઇન્સ્ટ્રુમેન્ટ એ લોકો શોધે, એવું દૂર જોવાનું જે ઇન્સ્ટ્રુમેન્ટ, એને શું કહેવાય, ટેલિસ્કોપ, એવું કોઈ ટેલિસ્કોપ શોધે તો કદાચ એને ખબર પડે કે નહીં ભાઈ બ્રહ્માંડ એક નથી, બ્રહ્માંડ તો અનંત છે. અને એ બધું કોઈક પરમ પુરુષના હાથમાં રમી રહ્યું છે, એના આશ્રય રહેલું છે. પણ એ પણ ક્યારે બને? ત્યારે ભગવાન કૃષ્ણની ઈચ્છા હોય તો થાય, અને ક્યારે બને? ભક્તિ હોય તો શક્ય બને, બરાબર. તો વૈદિક શાસ્ત્રોમાં વર્ણન છે, અસંખ્ય બ્રહ્માંડોનું વર્ણન છે, અસંખ્ય ગ્રહોનું વર્ણન છે. અમુક ગ્રહો એવા છે કે જે ખાલી સોનાના બનેલા છે, અમુક ગ્રહો રત્નોના બનેલા છે, અમુક ગ્રહો છે એ ખૂબ મોટા છે, અમુક ગ્રહો ખૂબ નાના છે. આપણે તો ખાલી કહેવાય ભૌતિક જગતમાં, બરાબર, ખાલી ભૂરલોક આપણું જે છે, બરાબર, ત્યાં જ આપણે તો છીએ. તમે ગોલોક ચાર્ટ ભણી ગયા છો. આપણી ઉપર કેટલા બધા લોક છે, આપણી નીચે કેટલા લોક છે, પણ આપણે તો ખાલી અહીંયા જ ફરીએ છીએ, મંગળ ને ચંદ્ર, મંગળ ને ચંદ્ર, બરાબર ને. તો ભગવાન તો અનંત બ્રહ્માંડોના આવિર્ભાવોનું દર્શન એને કરાવે છે. ત્યારે મૂંઝાયેલા, આશ્ચર્યચકિત થયેલા તેમજ રોમાંચિત થયેલા અર્જુનને પ્રણામ કરવા પોતાનું મસ્તક નમાવ્યું અને હાથ જોડીને પરમેશ્વરની સ્તુતિ કરવા લાગ્યા. ભગવાનની સ્તુતિ કરે છે અર્જુન મહારાજ. ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. હું લેવલ 1 માં ઘણી વાર કહેતો હોઉં છું કે જો આપણને સ્તુતિ ના આવડતી હોય ને
બરાબર. તો ભગવાનના મહાન મહાન ભક્તોએ જે સ્તુતિ કરેલી છે, ભાગવતમમાં વર્ણન છે, કુંતી માતા ની સ્તુતિ છે, ભીષ્મ દેવની સ્તુતિ છે, ગજેન્દ્રની સ્તુતિ છે, બરાબર. ઇવન શિક્ષાષ્ટકમ છે, ચૈતન્ય મહાપ્રભુજીનું, ઘણી બધી સ્તુતિઓ છે. ભગવાનના મહાન મહાન ભક્તોએ ગાયેલા ખૂબ સરસ મજાના ભજનો છે, ભક્તિ વિનોદ ઠાકુર, નરોત્તમ દાસજી, બરાબર. તો એ આપણે દોહરાવી જોઈએ. ખાલી આપણને ના આવડે ને દોહરાવીએ ને તો આપણામાં પવિત્રતા આવી જાય, બરાબર. એટલે અહીંયા અર્જુન મહારાજ જે સ્તુતિ કરે છે, નમસ્કાર કરે છે, મસ્તક નમન. નમસ્કાર કરવું એક સાયન્સ છે. ઘણા બધા એમ કે ભગવાને ક્યાં કીધું છે મને નમસ્કાર કરવા જોઈએ? ભગવાન ભગવદ ગીતામાં કે છે, મનમના ભવ મદભક્તો મધ્યાજી મામ નમસ્કુરુ, મને તું નમસ્કાર કર, ભગવાન કહે છે, બરાબર. કારણ કે નમસ્કાર કરીએ ને, દંડવત કરીએ ને ભગવાનને, બરાબર, નમ્રતા આવે અને ધીમે ધીમે ભગવાન પ્રત્યે ભાવ આવે અને એનાથી મૈત્રી સંબંધ, ભગવાન સાથેનો આપણો જે સંબંધ છે એ બંધાય, બરાબર. તો ઓકે, ભગવાનના સંબંધ, ભગવાન સાથેના જે કઈ ભક્તિ છે, બરાબર. તો 5 પ્રકારના જે રસ છે તમને બધાને ખબર છે. શાંત રસ છે, દાસ્ય ભાવથી ભક્તિ થાય, સાખ્ય ભાવથી ભક્તિ થાય, વાત્સલ્ય ભાવથી ભક્તિ થાય અને માધુર્ય ભાવથી. આ 5 મુખ્ય રસ છે. શાંત ભાવથી ભક્તિ કરવી એનું ઉદાહરણ કોણ આપી શકે? શાંત ભાવથી ભક્તિ કરવી એટલે કોણ આવી શકે એમાં? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ, બોલો બોલો. ગાયો, પશુઓ, પથ્થર. બરાબર છે. ભગવાનની સેવામાં જોડાયેલા ગાય છે, પશુ, પક્ષીઓ, પથ્થર છે. તમે મંદિરે જાઓ ને, મંદિરમાં જે માર્બલ છે, ફોર્સ છે, જે લાકડામાંથી બનેલું ભગવાનનું સુંદર મજાનું અલ્ટર છે, બરાબર ને. તો આ બધા જે ભગવાનની ભક્તિ કરી રહ્યા છે કઈ રીતના? શાંત ભાવે, બરાબર. ઇવન ભગવાનના ધામની અંદર એ બધું ચિન્મય છે. ભગવાનના ધામની અંદર જે પથ્થર છે એ પણ બોલે છે, સાંભળે છે, એને પણ બધી ફિલિંગ છે. ભગવાનના ધામની અંદર જે વૃક્ષો છે એને પણ બધી ફિલિંગ છે. તો એ ભક્તિ કરે છે શાંત ભાવે. પછી દાસ્ય ભાવે ભક્તિ એટલે એનું ઉદાહરણ શું? દાસ્ય ભાવે હનુમાનજી. દાસ્ય ભાવ, ખૂબ સરસ. પછી આગળ આવે સાખ્ય ભાવ. સાખ્ય ભાવે ભક્તિ એટલે ભગવાનના અર્જુન મહારાજ, સુદામાજી અને અર્જુનજી, ખૂબ સરસ. પછી વાત્સલ્ય ભાવ, માતા પિતાનો પ્રેમ, યશોદાજી, દેવકીજી, વાસુદેવજી, નંદ બાબાજી, બરાબર. અને માધુર્ય ભાવમાં ભગવાન સાથે પ્રેમ કરવો, ભગવાનની ભક્તિ કરવી એટલે ગોપીઓ, રાધિકા રાણી, ગોપીઓનો પ્રેમ છે, શ્રીમતી રાધિકા રાણીનો જે પ્રેમ છે ભગવાન પ્રત્યેનો, એ માધુર્ય ભાવ છે. સર્વોત્તમ જે પ્રેમ છે, ઉત્કૃષ્ટ પ્રકારનો જે પ્રેમ છે, એ માધુર્ય ભાવ છે. તો આ જે પ્રાઇમરી, જે પ્રાથમિક જે 5 પ્રકારના રસ છે, એના સિવાયના 7 પ્રકારના બીજા રસ પણ છે કે જે હાસ્ય ભાવ, હાસ્ય રસથી ભક્તિ, અદ્ભુત ભાવથી રસથી, વીર ભાવથી, કરુણાથી, રૌદ્ર, બીભત્સ અને ભય. હાસ્ય ભાવથી ભક્તિ ભગવાનની કઈ રીતના થાય? બોલો, કોઈ કઈ સમજાવી શકે? હાસ્ય ભાવે ભગવાનને પ્રેમ કરવો. સાધુ આવે ને. હા, ઉદાહરણ મેં ગયા લેવલ 2 માં આપેલું. એક વખતે એક બાવો સાધુ આવે છે ભગવાનની ઘરે, બરાબર છે. મોટું બધી જોડી હોય છે અને ભગવાન કૃષ્ણ છે એ જોવે છે ને, તો એ કે છે કે આના હાથમાં તો બહુ મોટો ઠેલો છે, આની બાજુમાં ના જવાય, આ ઠેલામાં પૂરી દેતો આપણને. અને આ સાંભળીને એ જે સાધુ છે, જે સંત છે, એ ખૂબ ખડખડાટ હસે છે. ખબર છે કૃષ્ણ છે, ખડખડાટ હસે છે. આ જે છે ને હાસ્ય ભાવે ભક્તિ છે. બીજું અદ્ભુત અથવા આશ્ચર્ય ભાવે ભક્તિ, એમાં શું ઉદાહરણ આપી શકાય? હરે કૃષ્ણ. અદ્ભુત ભાવે ગોપાળ, હરે કૃષ્ણ. આપણે કૃષ્ણજીના ગોપાલલાલ, બાળ ગોપાળો, બાળ ગોપાલો. અચ્છા, બીજું કઈ? બીજું કોઈને કઈ એડ કરવું છે? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ઓકે, ચલો. તો અદ્ભુત ભાવ અથવા આશ્ચર્ય ભાવ. એક વખત એવું થાય છે કે નારદજી દ્વારિકા જાય છે. દ્વારિકા જાય છે તો તમને ખબર છે કે ભગવાનની 16,108 રાણીઓ માટે ભગવાને 16,108 મહેલો બનાવેલા હતા દ્વારિકામાં.
અને 16,108 રાણીઓ સાથે બધાના પોતપોતાના કૃષ્ણ છે, પર્સનલ છે, બધા પાસે પોતાના કૃષ્ણ, પોતાના દ્વારકાધીશ સેપરેટ છે. તો એક વખતે નારદજી જાય છે અને જોવે છે, તો આ મહેલમાં જોવે છે તો તે ત્યાં કૃષ્ણ છે, લીલાઓ કરી રહ્યા છે, બાળકો સાથે રમી રહ્યા છે. બાજુમાં જાય છે તો કૃષ્ણ છે એ ત્યાં તેમની પત્ની સાથે બેઠા છે, વાતો કરે છે. એની બાજુમાં જાય છે તો કૃષ્ણ છે એમની પત્ની એમના બાળકો સાથે લીલાઓ કરી રહ્યા છે, બરાબર, રમી રહ્યા છે. તો આ જોઈને કેવાય નારદજી છે એને એક અદ્ભુત આશ્ચર્યમાં પડી ગયો છે. ઓહો, ભગવાન નું ઐશ્વર્ય કેટલું છે. ભગવાન બધા સાથે એક કહેવાય સેપરેટ કૃષ્ણ તરીકે વર્તે છે, સેપરેટ કૃષ્ણ બધા પોતપોતાના છે. તો આ જે ભાવ છે અદ્ભુત ભાવ છે. પછી કરુણા ભાવ અથવા એક વીર ભાવ રહી ગયું. વીર રસથી ભક્તિનું ઉદાહરણ કયું? ભીષ્મ પિતા. ભીષ્મ પિતા. ભીષ્મ પિતા ભાઈ વીર રસમાં, ભગવાનના વીર રસમાં પ્રેમ કરે છે. આપણે લેવલ 1 માં સરસ રીતના કવર કરતા હોઈએ છીએ. ભીષ્મ પિતામહનું મૃત્યુ થાય અને ભગવાન આવે છે. ભગવાને તો ના પડી હતી કે હું કોઈ શસ્ત્ર ઉપાડીશ નહીં, પણ ભીષ્મદેવ કે છે કે મારા માટે તમારે શસ્ત્ર ઉપાડવું પડશે. ભગવાન ઉપાડે છે રથનું પરડું, બરાબર, જે ઓલું પૈડું ઉપાડીને દોડે છે. અને ભીષ્મદેવ મનમાં ખૂબ ખુશ થાય છે કે મારા ભગવાને મારા માટે પોતાની જે વચન છે એ કહેવાય તોડી નાખ્યું છે, બરાબર, ખૂબ ખુશ થાય છે. તો એ જે ભાવ છે ઘણા બધાને ગમે. ભગવાનના વિસ્તારો હોય ને, ઘણા બધા નરસિંહદેવ ને ઘણા બધા ખૂબ પસંદ હોય, બરાબર. ઘણા બધા ભક્તોને નરસિંહદેવ પસંદ હોય, કહેવાય આમ અદ્ભુત વિકરાળ સ્વરૂપ ઘણાને પસંદ હોય. ઘણા બધાને વામન દેવ પસંદ હોય. ઘણા બધાને ભગવાનનું જે રામ સ્વરૂપ છે ને, મર્યાદા પુરુષોત્તમ, એ પસંદ હોય છે, બરાબર. તો એ મુજબ એમની ભક્તિ હોય છે. ઓકે, આગળ આવીએ તો કરુણા. કરુણા રસથી ભક્તિ કઈ રીતના થાય? બોલો, કોઈ ઉદાહરણ યાદ આવે? કાલિયા દમન સમયે ગોવાળી અને કરુણા થઈ છે. કાલિયા દમન જયારે થાય છે અને ભગવાનને કાલિયા નાગ જે સર્પ છે એ આખી આમ આટી મારી દે છે, તો ગોપ બાળક ખૂબ ડિસ્ટર્બ થઈ જાય છે. વાંચજો ક્યારેક, ઓલી કૃષ્ણ બુક છે ને એની અંદર ખૂબ સરસ રીતના પ્રભુપાદે આપણને આપેલું છે, વાંચજો ક્યારેક, બરાબર. હા, ખૂબ સરસ રીતના કે એક બધા ખૂબ ચિંતા કરે છે. ગોપ બાળો, ગોપીઓ બધી ખૂબ ચિંતા કરે છે. કેટલા બધા ગોપ બાળો છે ને તો બેહોશ થઈ જાય છે, મારા કૃષ્ણને કઈક થઈ જશે તો આ છે કરુણા. કરુણાથી ભગવાન સાથે પ્રેમ, બરાબર. આગળ વધીએ. રૌદ્ર. રૌદ્ર રસ કેવો ભાઈ? બોલો, એમાં શું ઉદાહરણ આપશો? જે લોકો નોટ બનાવેલી છે એ બધાને યાદ હશે, બાકી આના એક્ઝામ્પલ થોડાક ડિફિકલ્ટ છે. નકુલ ક્રોધિત થાય છે ત્યારે. નકુલ ક્રોધિત થાય છે ક્યારે? જ્યારે રાજસુ યજ્ઞ કરવાનો હોય છે ને, તો યુધિષ્ઠિર મહારાજ છે એ પ્રથમ પૂજા માટે કૃષ્ણને બેસાડે છે. ભાઈ સૌથી શ્રેષ્ઠ કોણ? પ્રથમ પૂજા કૃષ્ણ થવી જોઈએ. તો ત્યારે શિશુપાલ છે એ ખૂબ કહેવાય એલમેલ બોલે છે, અને નકુલ છે ને એ ઉભો થઈ અને કે છે કે કોઈએ કઈ જો હવે કઈ બોલ્યા છો તો આ મારું જે તીર છે ને એ યમરાજનું આમંત્રણ લઈને આવશે અને યમના દ્વારે તમને બધાને પહોંચાડી દેશે. બરાબર, એકદમ ગુસ્સે થઈ ગયું. ભગવાન જોવે છે, ખૂબ ખુશ થાય છે, કારણ કે નકુલ ભગવાનને ખૂબ પ્રેમ કરે છે. તો આ જે પ્રેમ છે રૌદ્ર રસથી પ્રેમ છે. અને આગળ બીભત્સ રસથી પ્રેમ, બરાબર. ખૂબ પાપ કર્મો થયા હોય ને ઘણી વાર, સાથે થોડીક ભક્તિ થઈ હોય, પણ પાપ કર્મો એટલા જઘન્ય પાપ હોય કે એવો જન્મ મળે કે કહેવાય ને મળના કીડાઓ, અથવા એવી નરક યોનિમાં જન્મ મળે જ્યાં આજુબાજુમાં કીડાઓ, મકોડાઓ, મળ, મૂત્ર, બરાબર. આ સમયે પણ જયારે કૃષ્ણ યાદ રહ્યા આપણને, તો એ જે ભાવ છે એ બીભત્સ રસ છે. અને આગળ છે ભય. ભયમાં કઈ ઉદાહરણ આપશું? ભય રસથી ભગવાનની ભક્તિ, બોલો. કાલિયા દમન થાય છે ને ત્યારે કાળિયો નાગ છે ને એ ધ્રુજ છે. કાલિયા નાગનું દમન કરે અને કાલિયા નાગ છે એ છેલ્લે ધ્રુજે છે. ભગવાન, હું તો એક સામાન્ય જીવ છું, બચાવો મને, મારી ભૂલ થઈ ગઈ. કાલિયા નાગની બધી પત્નીઓ છે ભગવાનને ખૂબ વિનંતી કરે છે કે જવા દો ભગવાન, એને મારી નાખશો તમારું શું થશે? ખૂબ સરસ પ્રાર્થના છે, વાંચજો તમે. એ પણ કૃષ્ણ બુકમાં આપેલી છે, સરસ છે એકદમ. ગુજરાતીમાં સરસ, ભાષા પણ ખૂબ સરસ છે. અને તમે તમારા બાળકોને પણ એ વાંચવા આપો અથવા એને વંચાવો, ખૂબ સરસ છે. તો આ એમાં સરસ મજાનું વર્ણન છે. હવે ઓલરેડી 9:07 થઈ ગઈ છે,
અને હજી આપણે ઘણા શ્લોક કવર કરવાના છે. તો તમારી બધાની શું ઈચ્છા છે? હું કન્ટિન્યુ રાખું આવતી 15 મિનિટ કે પછી આવતીકાલે કવર કરવું છે? બોલો. આવતીકાલે સમય તો વધારે લાગશે કારણ કે શ્લોક પઠનમાં જ આજે 11 ને 8 થઈ ગઈ હતી. બોલો. પ્રભુજી કન્ટિન્યુ રાખો. પ્રભુજી બધાની continue ઈચ્છા રાખો. કન્ટિન્યુ ની છે તો 50% જેવું આપણે કવર કરી શકીએ આજે. નહીતર પછી થોડું ફાસ્ટ જવું પડશે. તમે કહો તો હું ફાસ્ટ પણ જઈ શકું છું. બોલો. ના પ્રભુજી ફાસ્ટ ના જશો. તમે 2 દિવસમાં પૂરું જ કરવા માંગતા હોય તો આજે ને કાલે હાફ હાફ કરીને જશો તો 50% લઈ લઈએ. બરાબર ને? હા. થોડોક ટાઈમ તમારો વધારે પ્રભુજી જશે. વધારે લઈ શકો છો. હા એ પણ થેન્ક યુ. છે. યસ સકુલા માતાજી, તમે તમારા ટાઈમ ની કિંમત નહીં. થેન્ક યુ. ઓકે. નેક્સ્ટ ટાઈમ થી પ્રયત્ન કરશું કે સમય મર્યાદામાં હું પૂર્ણ કરી શકું. ઓકે, તો આગળ વધીએ. 15મો શ્લોક. અર્જુને કહ્યું, હે ભગવાન કૃષ્ણ, હું આપના દેહમાં સર્વ દેવોને તથા અન્ય વિવિધ જીવોને એકત્રિત થયેલા જોઈ રહ્યો છું. હું કમળના આસન પર બિરાજમાન બ્રહ્માજીને તેમજ શિવજીને તથા સર્વત્ર ઋષિઓ અને દિવ્ય સર્પોને પણ જોઈ રહ્યો છું. બધાના આશ્રયદાતા કોણ છે? કૃષ્ણ છે. બ્રહ્માજી, શિવજી, બધા ઋષિઓ, બરાબર. ઇવન દિવ્ય સર્પો. પ્રથમ જીવાત્મા જે છે એ બ્રહ્માજી છે. ત્યાંથી લઈ અને ગોલોક ચાર્ટ તમને યાદ આવે તો એક બ્રહ્માંડની અંદર જે ગર્ભોદક્ષાયી વિષ્ણુ છે એ આખા બ્રહ્માંડની નીચે શયન કરે છે. ગર્ભોદક ઓશન, ગર્ભોદક સમુદ્રની અંદર ગર્ભોદક્ષાયી વિષ્ણુ છે શયન કરે. એની નાભીમાંથી કમળ ઉત્પન્ન થાય ને એની ઉપર 14 લોકની રચના થાય. 14 લોકની નીચે ગર્ભોદક્ષાયી વિષ્ણુ છે. અને એની પણ જે નીચે છે ભગવાન જેના ઉપર સૂતા છે એ જે છે એ દિવ્ય સર્પ છે, વાસુકી. બરાબર છે. તો અહીંયા અર્જુનજી કે છે કે એ દિવ્ય સર્પોથી લઈ અને બ્રહ્માજી સુધી, એટલે કે બ્રહ્માંડની સૌથી નીચેથી લઈને બ્રહ્માંડની ટોચ સુધીનું બધું હું દર્શન કરું છું. ગર્ભોદક્ષાયી વિષ્ણુથી લઈ અને બ્રહ્મલોક સુધીનું હું બધું દર્શન કરું છું. આદિથી લઈને અંત સુધી હું દર્શન કરું છું. અને એક જ જગ્યાએ રથમાં બેઠા બેઠા. હે જગન્નાથ, હે વિશ્વરૂપ, હું આપના દેહમાં અનેક હસ્ત, ઉદર, મુખ તથા ચક્ષુઓને જોઈ રહ્યો છું કે જે સર્વત્ર વ્યાપ્ત છે અને જે અંત વિહીન છે. હું આપની અંદર અંત, મધ્ય કે આદિને જોતો નથી. સર્વત્ર. સર્વત્ર એટલે બરાબર, મતલબ કોઈ એવું વિચારે ભગવાન સર્વત્ર છે, મતલબ કોઈ એવું વિચારે કે હું તો એકલો છું અને હું કંઈક ખોટું કામ કરી લઉં. બરાબર ને? હું કોણ જોવા વાળું છે? આ શ્લોક એમને જરૂરથી વાંચવો. અહીં ભગવાન કે છે, ભગવાનની કેટલી આંખો છે? અનેક ચક્ષુઓ છે. ભગવાન બધે જ જોઈ રહ્યા છે. એટલે એવું વિચારવું નહીં કે હું કઈક ખોટું કામ કરી લઉં અને મને કોઈ જોતું નથી. ના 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 ના, કૃષ્ણ જોવે છે. કોઈ જોતું ન હોય તો કઈ વાંધો નહીં, કૃષ્ણ જોવે છે. બરાબર ને? ભગવાનની કેટલી આંખો છે? અસંખ્ય આંખો છે. કેવું છે? અંતહીન છે. અહીંયા 3D, 4D, 5D, 7D ની વાત જ નથી થતી. અહીંયા તો ટ્રિલિયન ડી ની વાત થઈ છે. જ્યાં જુઓ ત્યાં, જ્યાં જુઓ ત્યાં અનંત હાથ, ઉદર, મુખ બધું બરાબર જોવે છે. જગન્નાથ કે છે, આખા જગતના નાથ કોણ છે? જગન્નાથ કૃષ્ણ, વિશ્વરૂપ. બરાબર. અંતવિહીન. ક્યાંય ભગવાનનો ક્યાંય એને આખા વિશ્વરૂપમાં કેવું જોવા નથી મળતું કે અહીંયા ખાલી છે, અહીંયા પૂરું થઈ ગયું છે વિશ્વરૂપ, અહીંથી શરૂ થાય છે, એવું કઈ નથી. જ્યાં જોવે છે ત્યાં કોઈ આદિ નથી, કોઈનો મધ્ય નથી, કોઈનો અંત નથી. આગળ કે છે કે આપના સ્વરૂપનું દર્શન કરવું એ દુષ્કર છે 17મા શ્લોકમાં, કારણ કે તેનું દેદીપ્યમાન તેજ પ્રજ્વલિત અગ્નિ અથવા સૂર્યના અગાધ પ્રકાશની જેમ સર્વવ્યાપી છે. તેમ છતાં અનેક મુકુટો, અનેક ગદાઓ અને અનેક ચક્રોથી વિભૂષિત એવા તેજસ્વી રૂપનું હું દર્શન કરું છું. આપણને એમ થાય કે ભગવાન પાસે એક જ ચક્ર છે, સુદર્શન ચક્ર. નહીં, ભગવાન પાસે એવા ઘણા બધા અનેક ચક્રો છે. ખાલી સુદર્શન એક જ નથી. અનેક ગદાઓ છે, અનેક મુકુટ છે. એક સમયનો પ્રસંગ છે, યુદ્ધ શરૂઆત થાય એની પહેલા અશ્વત્થામાને ખબર પડે છે કે ભગવાન શ્રી કૃષ્ણ છે એ યુદ્ધમાં હાજરી આપવાના છે. અને અશ્વત્થામાને ખબર હતી કે આ કૃષ્ણ છે ને ગેમ ચેન્જર છે, ગમે ત્યારે આખી ગેમને ચેન્જ કરી નાખે એ આ કૃષ્ણ છે. અને કૃષ્ણનો વધ છે એ કોઈ બ્રહ્માસ્ત્રથી શક્ય નથી.
અશ્વત્થામા વિચારે છે કે કામ કરીએ અને એના સુદર્શન થી આપણે વધ કરીએ, કદાચ કે સુદર્શન થી એનો વધ થઈ શકે. તો કઈ રીતના સુદર્શન એની પાસેથી પ્રાપ્ત કરવું? તો કે એને ભોજન ઉપર ઇન્વાઇટ કરીએ, ભોજન માટે બોલાવે છે. ભગવાન કૃષ્ણ અને દ્રોણાચાર્ય ખૂબ પ્રિય હોય છે, જાય છે, કારણ કે ગુરુ દ્રોણના પુત્ર અશ્વત્થામા ભગવાન જાય છે, ભોજન કરે છે. પછી અશ્વત્થામાને પૂછે છે, બોલો અશ્વત્થામા, શું કઈ ઈચ્છા હોય તો બોલો. અશ્વત્થામા કહે છે કે પ્રભુ, જો તમે ઈચ્છા પૂરી કરો તો હું માંગુ. ભગવાન કે બોલો ને, કઈ વાંધો? તો કે તમારું સુદર્શન મને આપો. કઈ વાંધો નહીં, સુદર્શન આપવું. ભગવાન તરત સુદર્શન પ્રગટ કરે છે. સુદર્શન પ્રગટ થાય છે. ભાઈ જાઓ અશ્વત્થામા પાસે. સુદર્શન મહારાજ તરત અશ્વત્થામા પાસે જાય છે. પણ જેવા અશ્વત્થામાની નજીક પહોંચે છે ને સુદર્શન, ત્યાં તો અશ્વત્થામા છે રાડો પાડવા માંડે છે, બચાવો બચાવો બચાવો, ભગવાન લઈ લો. શું કામ? કારણ કે સુદર્શનનું તેજ જ એટલું છે કે અશ્વત્થામાની આખા શરીરની ચામડીઓ બળે છે. બરાબર. અને એમ કે છે ભગવાન બસ લઈ લો. તો કે ભાઈ તે કીધું ધારણ તો પેલા કરી લે. મારે ધારણ નથી કરવું. અશ્વત્થામા એવો વિચાર કરતો હતો, હું ધારણ કરી અને આ સુદર્શન પાછું એના ઉપર છોડી દઈશ. ભગવાને તો ખબર ને અશ્વત્થામા જે વિચારે, ભગવાન તો અંતર્યામી છે. તો કૃષ્ણ કહે છે કે પેલા ધારણ તો કરી લે ભાઈ તું. ના ના, ધારણ નથી કરવું, તમે લઈ લો. બરાબર. આવું સુદર્શન છે. આટલું તેજ, આટલી શક્તિ તો સુદર્શનમાં છે. તો વિચાર કરો ભગવાનમાં કેટલી શક્તિ હશે. તો આવા તો ભગવાન પાસે અનેક ચક્રો છે. આપ જ પરમ આદ્ય જ્ઞેય તત્વ છો. જ્ઞેય, જ્ઞેય એટલે જે જાણવા યોગ્ય હોય ને એને જ્ઞેય તત્વ કહેવાય. મનુષ્ય જન્મ આપણને મળ્યો છે. ખરેખર આ મનુષ્ય જન્મનો ઉપયોગ શું છે? બાકી તો પશુઓ અને આપણામાં બહુ જાજો ફરક નથી. બરાબર. તમે જો ખરેખર શાસ્ત્ર વાંચો તો તમને ખબર પડે. આપણે પણ ખાઈએ છીએ, એ પણ ખાય છે. આપણે સૂઈએ છીએ, એ પણ સૂવે છે. આપણે સંતાન પ્રાપ્તિ કરીએ છીએ, એ સંતાન પ્રાપ્તિ કરે છે. એ પણ શરીર સંબંધ બનાવે, આપણે પણ બનાવીએ. આપણે પણ ભય છે આપણને, એને પણ ભય છે. આ ચારેય વસ્તુ બધા પશુઓ કરે, ચારેય વસ્તુ આપણે પણ કરીએ. પણ આપણામાં એક બુદ્ધિ તત્વ ભગવાન આપેલું છે કે અથાતો બ્રહ્મ જિજ્ઞાસા, વેદાંત સૂત્રનું પેલું સૂત્ર જે છે કે આપણને જિજ્ઞાસા થવી જોઈએ કે હું કોણ છું, શું કામ મારો અહીંયા જન્મ થયો છે, અને મારું અલ્ટિમેટ ગોલ શું છે. બરાબર. તો આ જે જાણવું અલ્ટિમેટ ગોલ છે, એ જ્ઞેય તત્વ કોણ છે? તો કે એ તમે જ છો. માણસો વેદો વાંચે, પુરાણો વાંચે, પણ તમે એને પૂછો ભગવાન કોણ છે? તો કે ભગવાન નિરાકાર છે. ખબર જ નથી. બધું વાંચ્યા પછી પણ એના કહેવાય કે સાર ઉપર આવી નથી શકતા, અને એ પોતાની જાતને વિદ્વાન માનતા હોય છે. જ્ઞેય તત્વ અહીંયા અર્જુન મહારાજ કહે છે, જ્ઞેય તત્વ આપ છો. આપ જ સમગ્ર બ્રહ્માંડના અંતિમ આશ્રય રૂપ છો. અંતિમ આશ્રય કોણ છે? ભગવાન છે. શું કામ અંતિમ આશ્રય? જ્યારે જ્યારે પ્રલય થાય, મિની પ્રલય થાય કે મહાપ્રલય થાય, જ્યારે મિની પ્રલય થાય, બરાબર, બ્રહ્માજીની જ્યારે રાત પડે, તો બધા જ જીવો છે એ બધા જ છે એ વિશ્રામ કરે. ક્યાં? ગર્ભોદક્ષાય વિષ્ણુમાં. જ્યારે મહાપ્રલય થાય, જ્યારે બ્રહ્માજીનું આયુષ્ય પૂર્ણ થાય, ત્યારે ગર્ભોદક્ષાય વિષ્ણુ સહિત બધા જ જીવાત્માઓ છે એ વિશ્રામ કરે. ક્યાં? મહાવિષ્ણુની અંદર. બરાબર. તો અલ્ટિમેટ આપ જ આશ્રય આપનારા અંતિમ આશ્રય તમે જ છો. પછી એમાં પાપી હોય તો ભલે ગમે તે હોય, ભગવાન આશ્રય બધાને આપે છે. આપ કેવા છો? અવ્યય છો. એવું નહીં કે ભગવાને પોતાનું વિશ્વરૂપ કહેવાય બતાવી દીધું કે ભાઈ મૂળ સ્વરૂપમાંથી વિશ્વરૂપ બતાવી દીધું એટલે એનું ઓરિજિનલ સ્વરૂપ ખતમ થઈ ગયું. આપણે તો અહીંયા એવું હોય ને કે ઓરિજિનલ કઈ હોય એમાંથી તમે કહેવાય બીજું કંઈક બનાવો તો ઓરિજિનલ છે એ પૂરું થઈ જાય. એક વૃક્ષમાંથી તમે ફર્નિચર બનાવો કાપી કાપીને તો વૃક્ષ પૂરું થઈ જાય. ભગવાનનું એવું નથી. બરાબર ને? ભગવાન મૂળ સ્વરૂપે એમનેમ જ રહે છે, છતાં એમના વિસ્તારો છે એ પણ પૂર્ણ છે, ભગવાન પોતે પણ પૂર્ણ છે, એટલે કહેવાય છે અવ્યય. ભગવાન કેવા છે? તો કે પુરાણ પુરુષ છે. બ્રહ્માજી કે છે ને, બરાબર. પુરાણ પુરુષ એટલે કેવા? કેવલા કહેવાય વૃદ્ધ થઈ ગયા એવા, સિનિયર સિટીઝન, સિનિયર મોસ્ટ, હાથમાં લાકડી મોટી દાઢી, એવું? તો કે નહીં, એવા પૂર્ણ પુરુષ નહીં. કેવા? તો કે બ્રહ્માજી કહે છે કે આદ્યમ પુરાણમ નવયૌવનમ છે. કેવા છે? હંમેશા નિત્ય નવયૌવનમ છે. એવું કહેવાય છે કે ભગવાનનું આયુષ્ય છે ને એ 16 વર્ષ કે 18 વર્ષ, મને એક્ઝેક્ટ આંકડો યાદ નથી, કે એનાથી ઉપર ક્યારે એનું આયુષ્ય વધ્યું જ નથી. ક્યારે? ભગવાન હંમેશા નવયૌવન 16 વર્ષના. બરાબર. આપ છો, પૂર્ણ પુરુષ છો. પછી આપ જ સનાતન ધર્મના પાલક પુરુષોત્તમ પરમેશ્વર છો. આજ મારો મત છે. સનાતન ધર્મના પાલક એટલે સનાતન ધર્મ એટલે શું? બોલો. સનાતન ધર્મ એટલે કયો ધર્મ?
બાકી તો ઘણા ધર્મોના નામ સાંભળ્યા હોય, હિન્દુ ધર્મ, મુસ્લિમ ધર્મ, શીખ, ઈસાઈ, આપણો પણ ધર્મ જેને સનાતન જાણ્યા પછી કઈ જાણવાનું રહેતું નથી. એને જાણ્યા પછી જાણવાનું કઈ રે નહીં, એને સનાતન ધર્મ કહેવાય. બરાબર. એ બીજું કૃષ્ણનો દાસ છે. બીજું ક્યારેય જીવ એ પહેલેથી જ કૃષ્ણનો દાસ છે, એ અસ્તિત્વમાં છે. સનાતન છે. કે આપણે શરીર નથી, આત્મા છે. એટલે શરીર નથી, આપણે આત્મા છીએ, આટલું જાણી લઈએ પૂરતું છે કે હજી આમાં કઈ ઉમેરવું છે? જીવ એ આપણો જીવ છે, એ કૃષ્ણનો દાસ છે. આપણે કૃષ્ણના દાસ છે એમ. આપણે કૃષ્ણ દાસ છીએ. એ સનાતન ધર્મ એટલે સેવાનો ધર્મ. બરાબર. દાસ, જે દાસ્ય ભાવ છે ને, ભગવાન કૃષ્ણની જે સેવા કરવી, અને હમણાં તમે જે કીધું ને, જીવ એ ભગવાન શ્રી કૃષ્ણનો નિત્ય દાસ છે, જીવે રે કૃષ્ણ નિત્ય દાસ, ચૈતન્ય ચરિતામૃતમાં આવે છે. તો એ જે ધર્મ છે ને, એ ક્યારેય બદલાતો નથી. બાકી તો જો અલગ અલગ પ્રોફેટ આવે, અલગ અલગ મેસેન્જર આવે, અલગ અલગ ગ્રંથો લખી જાય, બરાબર, અને અમુક ધર્મો હમણાં જ આવેલા છે, અમુક છે 1100 વર્ષ પહેલા, અમુક 2000 વર્ષ પહેલા અમુક ધર્મો આવેલા, અમુક હમણાં 800-900 વર્ષ પહેલા અમુક ધર્મો આવેલા છે. પણ જયારે આ એકેય ધર્મ નહોતા ત્યારે પણ એક ધર્મ તો હતો જ, એ હતો સનાતન ધર્મ. અને એક પણ ધર્મ નહીં હોય ત્યારે પણ એક ધર્મ રહેશે, એ છે સનાતન ધર્મ, કે જે આપણે બધા જેમાં આપણે આવીએ છીએ, સનાતન ધર્મ. બાકી બધા ધર્મ આવે અને જાય. સનાતન ધર્મ એટલે સેવાનો ધર્મ. તો આપ જ આદિ, મધ્ય તથા અંતથી રહિત છો, આપ અપાર મહિમાશાળી છો. ભગવાનનો ક્યાંય આદિ નથી, ક્યાંય મધ્ય નથી, ક્યાંય અંત નથી. ભગવાન, તમારો મહિમા કેવો છે? અપાર મહિમા છે. ભગવાનનો યશ કેવો છે? અપાર યશ છે. ભગવાનની ચર્ચા થાય જ, બરાબર. એવા નાસ્તિકો છે ને, એ પણ લેક્ચર આપતા હોય ને, તો એમાં કૃષ્ણનું કંઈક ને કંઈક તો આવી જાય. કૃષ્ણને જે લોકો નથી માનતા, એવા જે મોટિવેશનલ સ્પીકરો છે ને, એ પણ ભગવદ્ ગીતામાંથી જ ઉપાડી અને કોપી પેસ્ટ કરીને પોતાના લેક્ચર તૈયાર કરે છે, બરાબર. ઘણા બધા, ઇવન જે કૃષ્ણને ભગવાન નથી માનતા, એવા બની બેઠેલા ઘણા સદગુરુ છે, જે પોતાના નામ સદગુરુ આપે પણ સદગુરુના ગુણ ના હોય, એ પણ બધા અલ્ટિમેટલી ભગવદ્ ગીતા, ભાગવતમ માંથી ચોરી કરીને પોતાના લેક્ચરો પ્રિપેર કરતા હોય છે, બરાબર છે. એટલે ઇવન નાસ્તિક છે, એ પણ કૃષ્ણનું નામ લઈને જ બધા ચરી ખાય છે. ભગવાનનો મહિમા, ભગવાનનો યશ કેવો છે કે ભગવાન માખણની ચોરી કરે ને, તો એના જે ગીત અને એના જે કીર્તન બને ને, એ ગાઈને બની જાય. તમે હું ચોરી કરતા ગીત બનાવે ને એને રિલીઝ કરીએ તો આપણા ઉપર કોર્ટ કેસ થઈ જાય. આવું તમે રિલીઝ કર્યું જ કેમ, બરાબર. પછી ભગવાનનો યશ કેવો છે કે ભગવાન છે એ તો રણ છોડીને જાય તો એનું નામ રણછોડ પડી જાય. જનરલી યુદ્ધમાંથી ભાગી જવું એ કાયરતાની નિશાની છે, પણ છતાંય ભગવાન યુદ્ધ છોડીને જાય. તમને ઘટના યાદ છે ને બધાને? હરે કૃષ્ણ મહાભારત તો તમે જોઈ જ હશે. ભગવાન છે એ જરાસંઘ સાથે યુદ્ધ કરતા હોય છે. 17 વખત જે છે, બરાબર, એ જરાસંઘ ને બરાબર ને પરાસ્ત કરી દે. 18મી વખત આવે છે જ્યારે ભગવાન એ યોજના બદલાવે છે, ચલો ભાગી જાય. હવે શું કામ? તો કે એવું નહોતું કે ભગવાન જરાસંઘને મારી નહોતા શકતા. ભગવાન એક જ વખત જે કંસને એક જ મુક્કો મારીને મારી નાખે, જે ભગવાન 5 વર્ષના હોય, જે ભગવાન 6 દિવસના હોય, પૂતનાનો વધ કરી શકતા હોય, એને જરાસંઘને મારવામાં શું મોટી વાત છે, બરાબર. પણ એ જરાસંઘને દર વખતે છોડી દે અને બીજા વર્ષે એ નવા બીજા કહેવાય આતતાઈઓ દુષ્ટોને લઈને આવે. ભગવાન એ બધાનો વધ કરે, છોડી દે, બીજા વર્ષે બીજાને લઈને આવે. ભગવાનની પોતાની યોજના છે, કારણ કે ભગવાન કઈ બધાને થોડા પકડવા જાય દુષ્ટોને. જરાસંઘને મોકલે અને એ બધાને પકડીને બીજી વાર લઈને બધાનો ભગવાન વધ કરી દે, ફરીથી જરાસંઘને મોકલે. આવું 17 વખત ચાલે. પણ 18મી વખત જરાસંઘ છે એ આગળ બ્રાહ્મણોને કરે, બરાબર. અમુક લેક્ચરમાં બ્રાહ્મણ આવે છે, અમુક લેક્ચરમાં બીજું છે. તો બ્રાહ્મણોને આગળ કરે એટલે ભગવાન કે ચલો યોજના ચેન્જ. આની પાછળની પણ એક યોજના છે. ખરેખર જરાસંઘનો વધ છે ભીમ દ્વારા ભગવાનને કરાવવાનું. શું કામ? તો કે જયારે યુધિષ્ઠિર મહારાજ ને રાજસૂય યજ્ઞ કરવો હોય તો એની પહેલા એને શક્તિ પ્રદર્શન કરવું પડે, અને શક્તિ પ્રદર્શનમાં કોઈક એવા બળવાન જે યોદ્ધા હોય એનો વધ કરવો પડે, તો બીજા જે રાજાઓ હોય ને એને વિશ્વાસ બેસે કે નહીં, અમે તમને સમ્રાટ માનવા માટે તૈયાર છીએ. તો આ શક્તિ પ્રદર્શન કરવા માટે આને જરાસંઘને રિઝર્વ રાખેલું, ઇન્દ્રપ્રસ્થની સ્થાપના કરવા માટે. અને ભીમ એનો વધ કરે અને પછી રાજસૂય યજ્ઞ થાય. આ ભગવાનની પોતાની યોજના છે. તો ભગવાન
બરાબર, કે રણ છોડીને ભાગે અને ડાકોરમાં કોણ છે? તો કે રાજા રણછોડ છે. બરાબર, તો ભગવાનનો આવો મહિમા છે. આપની અસંખ્ય ભુજાઓ છે. સૂર્ય તથા ચંદ્ર આપની આંખો છે. આની પહેલા તમને કીધું ને, સૂર્ય અને ચંદ્ર કોણ છે? ભગવાનની આંખો છે. હું આપના મુખમાંથી પ્રજ્વલિત અગ્નિ નીકળતો તથા આપના તેજથી સંપૂર્ણ બ્રહ્માંડને તપતો જોઈ રહ્યો છું. એક વખત પ્રભુપાદજી છે એમના શિષ્યો સાથે મોર્નિંગ વોકમાં નીકળતા હોય છે. તો પ્રભુપાદજી છે એ આમ લાકડી કરી અને સૂર્યની સામે બતાવે છે, શિષ્યને પૂછે છે કે આ કોણ છે અથવા શું છે? તો એનો શિષ્ય એમ કે છે કે એ સૂર્ય છે. બરાબર, તો પ્રભુપાદ કે નહીં, એ ભગવાનની આંખ છે, કૃષ્ણની આંખ છે. શિષ્ય પૂછે છે કે તો આંખ દેખાય છે તો ભગવાનનું નાક, કાન, બાકીનું કેમ નથી દેખાતું આપણને? પ્રભુપાદજી કે છે કે જયારે તમે અંધારામાં જતા હોય ને, રાત્રે ક્યારેય તમે કાર ડ્રાઈવ કરતા હોય તો તમને ખ્યાલ આવશે કે રસ્તામાં કોઈ જાનવર, કોઈ પશુ રસ્તામાં આવે ને તો એની આંખો ચમકે, ખાલી તમને આંખ જ દેખાય. બરાબર, શું કામ? કારણ કે આપણે અંધકારમાં છીએ એટલે આપણને દેખાતું નથી. બરાબર, તેમ આપણે પ્રભુપાદજી સમજાવે છે કે આપણે બધા અંધકારમાં ડૂબેલા છીએ એટલે આપણે ભગવાનની આંખો માત્ર દેખાય, આપણે ભગવાન દેખાતા નથી. સૂર્યચંદ્ર ભગવાનની આંખો છે. બરાબર, આપના મુખમાં જ પ્રજ્વલિત અગ્નિ નીકળતો આપના તેજ સંપૂર્ણ બ્રહ્માંડને તપતો જોઈ રહ્યો છું. સમગ્ર બ્રહ્માંડને તપતું જોઉં છું. બરાબર, આગળ વધીએ. અહીંયા જો ભગવાનના જે કાળ સ્વરૂપના જે દર્શન છે એ થાય છે. ભગવાનનું મોઢું ખોલે છે ને બધા એમાં હોમાઈ જાય છે. અર્જુનજી છે એનું વર્ણન કરશે આગળ. તો આપ કેવળ એક છો, તેમ છતાં આપ આકાશ તથા સર્વલોક તેમજ તેમની વચ્ચે સમગ્ર અવકાશમાં વ્યાપેલા છો. હે મહાત્મા, આપના વિસ્મયજનક તથા ઉગ્ર રૂપને જોઈ બધા લોક છે એ ભયભીત છે. ધ્યાવા પૃથ્વીયોરી દમનંતર, કે પૃથ્વી થી લઈ, બરાબર, ધરતીથી લઈ અને આકાશની વચ્ચે ત્રણેય લોકો બધે જ માત્ર તમે જ છો. બરાબર, બીજું કઈ છે જ નહીં. સમગ્ર અવકાશમાં તમે વ્યાપેલા છો. બરાબર, અને મહાત્મા આપના વિસ્મયજનક ઉગ્ર રૂપને જોઈ બધા લોક ભયભીત છે. એટલે એનો મતલબ એવો થયો કે અર્જુને એકલા જ વિશ્વરૂપ નહોતું જોયું. જો અહીંયા આવે છે કે બીજા ઘણા બધાએ વિશ્વરૂપ જોયું હતું. અન્ય લોકના રહેવાસીઓએ પણ વિશ્વરૂપ જોયું હતું. ભગવાનના જે પરમ ભક્તો હતા, બરાબર, શિવજી છે, બ્રહ્માજી છે, એમને પણ પોતાના લોકમાંથી ભગવાનના વિશ્વરૂપનું દર્શન કર્યું. બરાબર, એટલે એનો મતલબ એવો કે આ કોઈ કહેવાય કે ડિલ્યુઝન નથી. અર્જુનજીને કઈ એવું સ્વપ્ન નથી આવતું, દીવા સ્વપ્ન નથી. બરાબર, પણ અહીંયા અર્જુનજી કે છે ખાલી મેં નથી જોયું, ઘણા બધાએ જોયું છે. બરાબર, અને ઉગ્ર રૂપ જોઈને બધા લોક ભયભીત પણ છે. ભગવાને બધાને દિવ્ય દ્રષ્ટિ પ્રદાન કરેલી છે. બધા વિશ્વરૂપ દર્શન કરે છે. દેવોના સમસ્ત સમૂહો આપના શરણે આવી રહ્યા છે અને આપના માં પ્રવેશી રહ્યા છે. તેઓમાંના કેટલાક ભયભીત થઈને હાથ જોડી આપની પ્રાર્થના કરી રહ્યા છે. મહર્ષિઓ અને સિદ્ધોના વૃંદો કલ્યાણ થાઓ એમ કહી વૈદિક મંત્રોના ગાન વડે આપની સ્તુતિ કરી રહ્યા છે. કારણ કે અર્જુનજીના કારણે બધાને દર્શનનો લાભ મળ્યો છે. બીજા બધા દેવી દેવતાઓ એ પહેલી વાર ભગવાનનું વિશ્વરૂપનું દર્શન કર્યું છે. ફર્સ્ટ ટાઈમ. કોઈ નથી જોયું, કોઈ પણ દેવી દેવતાઓએ, કોઈએ નહીં. પહેલી વાર બધા જોવે છે એટલે બધા દર્શનનો લાભ ઉઠાવે છે અને બધા સ્તુતિ કરી રહ્યા છે. શિવજીના સર્વ આવિર્ભાવો, 11 જે રુદ્રો છે, આદિત્યો, 12 આદિત્ય, હમણાં આપણે વાત કરીએ, 8 વસુઓ, સાધ્યો એટલે કે જે સિદ્ધિ માટે ઘણા બધા તપ કરતા હોય, સિદ્ધિ મેળવવા માટે. તમને બધાને ખબર છે 8 પ્રકારની સિદ્ધિઓ છે. તો ઘણા બધા સિદ્ધિ મેળવવા માટે તપ કરતા હોય, તો એને બધાને સાધ્યો કહેવાય. તો આવા જે સાધ્યો છે, વિશ્વદેવો છે, પછી બંને અશ્વિની કુમારો છે, મરુદગણ છે, પિતૃગણ છે, ગંધર્વ, યક્ષ, અસુર તથા સિદ્ધ દેવો, આ બધા જ આપનું દર્શન વિસ્મયપૂર્વક કરી રહ્યા છે. આપણે તમે બધા વિભૂતિ યોગમાં ડિટેલમાં જોયું હશે, આદિત્ય, વસુઓ, મરુઓ. બરાબર, અહીંયા આપણે ડિટેલમાં નથી જતા. હે મહાબાહુ, આપના આ અનેક મુખ નેત્ર, બાહુ, જાંઘો, ચરણ, ઉદર તથા ભયાનક દાંતોવાળા વિરાટ રૂપ જોઈને દેવો સહિત બધા લોકો અત્યંત વ્યથિત થયા છે અને તે પ્રમાણે હું પણ વ્યથિત થયો છું. અર્જુન મહાન યોદ્ધા
ભગવાનનો પરમ મિત્ર. અત્યાર સુધી તો ભગવાનનું સ્વીટનેસ વાળું ફોર્મ એમની સામે હતું ને, બરાબર, મિત્ર હતા, સખા હતા, પણ અહીંયા તો હવે વિશ્વરૂપ છે. અર્જુન થી કહેતા તો કહેવાય ગયું. અર્જુનની ઈચ્છા હતી કે ભાઈ પાખંડીઓને ભવિષ્યમાં મારે એક્સપોઝ કરવા છે, બરાબર, પણ આ વિનંતી પછી અત્યારે એમને પણ એવું થાય છે કે ભાઈ આશ્ચર્ય થાય છે, એ પણ વ્યથિત છે. મહાબળવાન યોદ્ધા એ પણ વ્યથિત છે. અને આપણે એમ કઈક અર્જુનને જોયું, આપણને જોવા ના મળ્યું એટલે નહીં હોય. વિચાર કરો કે આપણે જોયો તો આપણું શું થાય, બરાબર. આપણામાં એવી એવી પવિત્રતા નથી, આપણામાં એટલી શક્તિ નથી કે આપણે ભગવાનના સ્વરૂપનું દર્શન કરી શકીએ. આપણે શાસ્ત્રની દ્રષ્ટિએ દર્શન કરી શકીએ જરૂરથી, બરાબર. તો હે સર્વવ્યાપી વિષ્ણુ, ભગવાન આ ભૌતિક જગતમાં જયારે પ્રવેશ કરે ને ત્યારે એ મહાવિષ્ણુ સ્વરૂપે ભૌતિક જગતમાં પ્રવેશ કરે અને મહાવિષ્ણુમાંથી, બરાબર, બાકી બધા બ્રહ્માંડોની ઉત્પત્તિ થાય. મહાવિષ્ણુ જયારે શ્વાસ છોડે ત્યારે એના શરીર પર રહેલા જેટલા રોમકૂપો છે, વાળના જે મૂળ છે, એ દરેક રોમકૂપોમાંથી અનંત બ્રહ્માંડો પ્રગટ થાય છે. જ્યારે શ્વાસ અંદર લે છે ત્યારે એ બધા બ્રહ્માંડો છે એની અંદર પાછા આશ્રય પામે છે. એટલે એ કહે છે કે સર્વવ્યાપી વિષ્ણુ, આપણે એની અંદર પણ છીએ, વિષ્ણુની અંદર આપણે છીએ, બરાબર. એટલે સર્વવ્યાપી વિષ્ણુ. આપણી બહાર પણ એ છે ને આપણી અંદર પણ એ છે. આપણી અંદર શિરોદક્ષાય વિષ્ણુ સ્વરૂપે છે અને આપણી બહાર પણ એ છે ગર્ભોદક્ષાય વિષ્ણુ મહાવિષ્ણુ સ્વરૂપે. આકાશને સ્પર્શતા અનેક તેજસ્વી રંગોથી શોભતા આપને, આપના વિસ્ફારિત મુખોને અને આપના અત્યંત જ્યોતિર્મય નેત્રોને જોતા જ મારું ચિત્ત ભયથી વ્યાકુળ થયું છે. આથી હું મારા ચિત્તના ધૈર્ય કે શાંતિને હવે જાળવી શકું તેમ નથી. અર્જુન કે છે કે હવે બસ, હવે મારું ધૈર્ય એ હું જાળવી નથી શકતો. હવે તમે બાજુમાં જુઓ ફોટા, ભગવાનના મહાન ભક્તોએ બધા ડ્રો કરેલા છે. આ કોઈ કોમ્પ્યુટરમાં બનાવેલા કે પિક્ચર નથી. ઇસ્કોનના તમે જેટલા પિક્ચર જોશો ને એ બધા પિક્ચર છે એ પ્રભુપાદ, એમના શિષ્યો બાજુમાં બેસીને પ્રભુપાદ વર્ણન કરે છે. બાકી તમે વિચાર કરો કે ફોરેનરને શું ખબર, બધા વિદેશીઓને, કે ધોતી કેવી હોય, મુકુટ કેવું. એના બાપ દાદાઓમાં કોઈ કૃષ્ણનું નામ નહોતું સાંભળ્યું અને એ કૃષ્ણનું ડ્રોઈંગ બનાવે. ક્યારે? પ્રભુપાદ એ બાજુમાં બેઠા બેઠા વર્ણન કરે છે કે આવું મુકુટ છે, આવું એમની આંખ છે, આવું એમની ધોતી છે, આવું એમના પિતાંબર છે, બરાબર. તો આ બધા જે ચિત્રો તમે જોવો છો એ ભગવાનના મહાન ભક્તોએ પોતે હાથેથી ડ્રો કરેલા પિક્ચર છે, બરાબર. તો 25મા શ્લોકમાં કે છે કે હે દેવાધિદેવ, દેવાધિદેવ, દેવોના પણ દેવ. આપણે એમ થાય દેવોના દેવ કે ઇન્દ્ર, અથવા તો દેવોના દેવ તો કોણ, તો કે મહાદેવ. પણ મહાદેવના પણ ઈષ્ટ કોણ? મહાદેવ પણ કૈલાસ પર બિરાજમાન થઈ અને સતત કોના ધ્યાનમાં રત છે? માતા પાર્વતી એક વખત પૂછે છે કે તમે તો આદિ યોગી છો, પરમ જ્ઞાની છો, દેવોના દેવ મહાદેવ છો, તમે કોનું ધ્યાન કરો છો? ત્યારે મહાદેવ કહે છે કે હું તો મારા પરમ પ્રિય પ્રભુ શ્રી રામનું ધ્યાન કરું છું, પ્રભુ કૃષ્ણનું ધ્યાન કરું છું, બરાબર. અને બતાવે પણ છે, દર્શન પણ કરાવે છે. એટલે એ મહાદેવના પણ ઈષ્ટ એવા ભગવાન શ્રી કૃષ્ણ, એટલે કે છે દેવાથી વિસ્તાર, એટલી આધાર. આપ મારા પર અનુગ્રહ કરો, મારા ઉપર કૃપા કરો. હું આ પ્રમાણે આપના પ્રલયાગ્નિ સમા મુખોને તથા વિકરાળ દાંતોને જોઈને સમતુલન જાળવી શકતો નથી. હું ચારે બાજુથી મૂંઝાઈ ગયો છું. જગન નિવાસ દેવેશ, દેવોના પણ ઈષ્ટ એટલે દેવેશ. ધૃતરાષ્ટ્રના બધા પુત્રો પોતાના સર્વે સહાયક રાજાઓ સહિત, આ લાસ્ટ શ્લોક છે, પછી આપણે અહીં વિરામ લઈશું. ધૃતરાષ્ટ્રના બધા પુત્રો પોતાના સર્વે સહાયક રાજાઓ સહિત તથા ભીષ્મ, દ્રોણ, કર્ણ તેમજ અમારા મુખ્ય યોદ્ધાઓ પણ આપના વિકરાળ મુખમાં પ્રવેશ કરી રહ્યા છે. તેમાંના કેટલાકના મસ્તકોને તો હું આપની દાંતોની વચ્ચે ચૂર્ણ થયેલો જોઈ રહ્યો છું. અત્યાર સુધી કેવું હતું? અર્જુનને કરુણા હતી, સૌથી વધારે કરુણા હતી ભીષ્મ અને દ્રોણ પ્રત્યે, પિતામહ ભીષ્મ અને ગુરુ દ્રોણ પ્રત્યે. પણ આયા ભગવાન છે ને પોતાનું સર્વભક્ષી કાલનું રૂપ બતાવે છે. ભગવાનના મુખમાં બધા જતા એને દેખાય છે. ભગવાન કહે છે કે બાર ભલે યુદ્ધ થતું તને લાગે, પણ અલ્ટિમેટલી બધાનું મૃત્યુ થઈ ચૂક્યું છે, બધા જ મરી ગયા છે. તું એમને મારે તો એ ભલે, તું એને ના મારે તો પણ ભલે, બધાનું મૃત્યુ થઈ ગયું છે, બરાબર. એક સમયે જ્યારે
બર્બરિક, તમે બધાએ નામ સાંભળ્યું હશે. ભીમના પુત્ર ઘટોત્કચ અને એમના પુત્ર બર્બરિક. એ બર્બરિક છે એ યુદ્ધમાં આવે છે અને બર્બરિકની જે માતા છે ને એમને વચન લેવડાવે છે કે જે બાજુ કમજોર સાઈડ હોય ને એ બાજુથી તારે લડવાનું, જે વીક પાર્ટી હોય ત્યાંથી લડવાનું. પણ બર્બરિક એવું સમજે છે કે જે કમજોર થાય ને એની બાજુ જતું રહેવાનું. તો આનો મતલબ એવો થાય કે બર્બરિક એક સાઈડ થી લડે એટલે સામે વાળાનો વિધ્વંસ કરી નાખે એટલે એ સાઈડ કમજોર થાય, બર્બરિક ત્યાં જતો રહે. બર્બરિક ત્યાંથી યુદ્ધ કરે અને આ બાજુ વિધ્વંસ કરી નાખે ને આ સાઈડ નબળી પડે તો બર્બરિક આ સાઈડ આવે. તો એનો મતલબ એવું થાય કે છેલ્લે બર્બરિક વધે, બીજું કોઈ ના વધે. બરાબર ને? ભગવાન એને સમજાવે છે કે ભાઈ આ તારું જે વચન છે તું કેવાય પડતું મૂક, તું જો તારું ફેમિલી, તારા દાદા ભીમસેન કઈ બાજુ છે, તારા પપ્પા તારા પિતાજી ઘટોત્કચ છે, પાંડવો સાઈડ છે, આવી જા તું પણ આ સાઈડ આવી અને યુદ્ધ કર, મારા શરણે આવી જા. પણ એ માનતો નથી. નહીં, મારા મમ્મીએ મને વચન આપેલું છે, હું કઈ રીતના છોડું. હવે જો ભગવાન કઈક કે તો આ બધા વચનોની શું વેલ્યુ હોય છે? ભગવાન કઈક કે આનાથી બરાબર એનાથી વિશેષ શું હોય? તો ભગવાન કે છે કે સારું, વચન નથી તોડી શકતો તો બીજું તું મારા માટે શું કરી શકે? આમ તો એ બર્બરિક પણ ભગવાનનો ભક્ત હતો, કારણ કે ભીમસેન એમના દાદા કહેવાય ભગવાનના પરમ ભક્ત. તો આ પણ એનો ભક્ત, તું મારા માટે શું કરી શકે? તો કે આના સિવાય તમે જે કહો એ હું કરું. ભગવાન ને કે છે બર્બરિક. ભગવાન કે છે તું મને ગળું કાપીને તારું આપી દે. બર્બરિક કે કઈ વાંધો નહીં, બરાબર. પણ બર્બરિક પ્રાર્થના કરે છે ભગવાન મારી ઈચ્છા એવી હતી કે હું મહાભારતનું યુદ્ધ લડું અને હું યુદ્ધ જોઉં એનું, પણ હવે માથું જ તમે માગી લીધું તો હું યુદ્ધ તો કઈ રીતના કરું? પણ મારી ઈચ્છા છે કે તમે એવી કઈક વ્યવસ્થા કરો કે હું છે આ યુદ્ધ જોઈ શકું. ભગવાન કે કઈ વાંધો નહીં, એવી વ્યવસ્થા થઈ જશે. બર્બરિકનું માથું ભગવાન મહાભારતના યુદ્ધ ક્ષેત્ર કુરુક્ષેત્રની અંદર એવી જગ્યાએ સ્થાપિત કરે છે જ્યાંથી અમને દર્શન થાય. હવે જનરલી કેવું હોય કે એક જગ્યાએ ટેકરી ઉપર માથું મૂકે અથવા એક વૃક્ષ ઉપર માથું મૂકે તેની સામેનું દ્રશ્ય એને દેખાય. પણ નહીં, બર્બરિક છે એ બધા દ્રશ્ય જોવે છે અને બધું જ સાંભળે છે. મતલબ ભગવાન બર્બરિકને પણ દિવ્ય દ્રષ્ટિ આપે છે. બાકી તો એક ખૂણામાં હોય તો એક સાઈડ નું દેખાવું જોઈએ ને, પણ બર્બરિકને બધું જ દેખાય. 18 દિવસનું યુદ્ધ જયારે પૂર્ણ થાય, બધા બર્બરિક પાસે જાય, બરાબર ને? બર્બરિકને પૂછે કે ભાઈ ચાલો મેન ઓફ ધી મેચ કોણ થયું ભાઈ? તો બર્બરિકને પૂછે છે કે બેસ્ટ કોણ છે? તલવાર વાળા બેસ્ટ છે, ગદા વાળા બેસ્ટ છે, ભાલા વાળા, તીર વાળા, કોણ બેસ્ટ છે? કોનું યુદ્ધ તમને સારું લાગ્યું? બર્બરિક કે છે કે ભાઈ મેન ઓફ ધ મેચ ને મેન ઓફ ધ સિરીઝ તો કોણ છે? તો કે એ સુદર્શન વાળા છે, ચક્રધારી. બધાને એમ થાય કે ભાઈ એમને કૃષ્ણએ તો શસ્ત્ર જ નથી ઉપાડ્યા અને એ ક્યાંથી હોય? ત્યારે બર્બરિક વર્ણન કરે છે કે તમને બધાને એવું લાગે કે તમે તલવારથી ગદાથી તમે વધ કરો છો, પણ હું જોતો હતો કે સુદર્શન ચક્ર ફરતું હતું ને એ બધાનો વધ કરતું હતું. બરાબર. તો આવી રીતના ભગવાન છે કાલ સ્વરૂપે બધાનો વધ કરે અને અર્જુનજીને એમના વિશ્વરૂપનું દર્શન કરાવે. બાકીના જે શ્લોકો છે એ આવતીકાલે સાંજે 8 વાગે લેવલ 2 અધ્યાય 11મો અને વિભાગ બીજામાં આપણે આવતીકાલે કવર કરીશું. તમે ખૂબ શાંતિપૂર્વક મને સાંભળ્યો અને સમય મર્યાદા કરતા પણ મેં તમારો સમય વધારે લીધો છે, એના માટે હું માફી ચાહું છું તમારા બધાની. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યૈવ ચ પતિતાનામ પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ એવરીવન. થેન્ક યુ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ હવે પ્રભુજી. હરે